नमस्कार विद्यार्थी मित्रों, अभयम लाइव यूट्यूब चैनल नी अंदर हूँ जाडेजा शक्ति सी आप सब विद्यार्थी मित्रों नो हार्दिक स्वागत करू छू। आ कायदा सप्ताह ना आ बीजा दिवस निमित्ते मित्रों खास एक उक्ति याद रखो कि वगर मेहनते कई नहीं मळतु मारा दोस्तों, वगर मेहनते कई नहीं मळतु मारा दोस्तों। कुदरत पक्षियों ने पण खावा पीवानुं आपे छे परंतु एना माळामां नहीं। समझो छो ने शू कहवा मांगू छू, आ केटलू कही जाय छे एटलू याद राखजो। बधा ज विद्यार्थी मित्रों ने हूँ जाडेजा शक्ति सी आवकारू छू, वेलकम करू छू। पांच मिनिट में फटाफट लिंक ने शेर कर दियो अने आ वीडियो ने लाइक कर दियो एटले आज आखूज सीआरपीसी अगत्यनी बाबतों साथे आपणे चर्चा करीशुं। हमणे थोड़ी क्षणों पहला ज एक यूट्यूब चैनल नी अंदर एक लैक्चर चालू होतो विद्यार्थी मित्रों, अने मैं एनी उपर नजर दौड़ावी तो स्टार्टिंग में ज मारी वात करी हमणे। आम तो मारी वात ज कहेवाय कारण के काले मारो ज लैक्चर आईपीसी नो हतो अने आईपीसी नी अंदर मैं एवुं भणावेलुं के 45मो आईपीसी कायदो है। मारी बोलवानी कारण के काले आपणे खाली आईपीसी नुं कंटेन्ट जोता था एटले हूँ डीपमां नहोतो गयो, पण हाँ चोक्कस मने एटली वातनो एटलू गर्व छे के अवडा मोटा अधिकारी जो मारो लैक्चर जोता होय तो बस धन्य छे मारी आ वाणीने, बराबर छे। पण हाँ चोक्कस जो कोई व्यक्ति ने एवुं लागतुं होय के मारी वाणीमां खोटा विधानो आवे छे, हूँ खोटू भणावुं छुं, तो चोक्कस ए लोको आ वीडियो छोड़ीने जई शके छे। पण एटली छाटी ठोकीने हूँ जाडेजा शक्तिथी वात करूं छुं विद्यार्थी मित्रों के मारी नीचे 5-6 हज़ार विद्यार्थीओ पास थयेला छे। मारी पासे प्रूफ सहित छे के 5-6 हज़ार लोको कोन्स्टेबलनी परीक्षाओ पास करी छे। तो तमाम विद्यार्थी मित्रों ने तमारो आटलो ज साथ अने सहकार छे, एटला माटे ज आपणे आ कायदा सप्ताह लईने आव्या छीए। हूँ अत्यारे कंटीन्यू ऑफलाइन बेन्चनी अंदर एक लैक्चर चालू हो तो लैक्चर छोड़ीने ए लैक्चर पूरो करीने तमारी समक्ष अत्यारे आपणे सीआरपीसीना लाइव लैक्चर साथे मळी रह्या छीए। बीएच रबारी मारा फेवरेट स्टूडेंट, वेलकम बीएच रबारी। जो आजे आटलू ध्यान आपजो, हूँ लैक्चर पूरो करीने आवती काले जे गयो, गई काले जे हूँ गयो अने घरे जईने मैं लैक्चर जोयो त्यारे अंदर इतरो अत्तर खूब कॉमेंटो चालू हती। तो प्लीज़ आटलू एक जो तमे भणवा ज आव्या हो एक व्यक्ति नी मैं कॉमेंट वाँची मित्र, लैक्चर चालू थयो त्यारथी लईने लैक्चर नाम नहीं दऊं अत्यारे, कदाच ए व्यक्ति अत्यारे हाजर हशे, बराबर। लैक्चर शुरू थयो त्यारथी लैक्चर पूरो थयो त्यां सुधीमां ए विद्यार्थी मित्रोनो एक ज प्रश्न हतो, एक ज प्रश्न के साहेब सामान्य व्यथा अने गंभीर व्यथामां शुं फरक। एटले आवी एक कॉमेंट तमे 1.5 कलाक करी यार, आना करता बेटर छे के 73-59-81-40-40 नंबर उपर जो कॉल कर्यो होत तो हूँ रूबरू में तमने फोन में समझावी देत। तमे 1.5 कलाक आखी एक ज कॉमेंट में पसार करी, लैक्चर में ध्यान आपो 5 मार्क लई जशो ए गेरंटी छे। आजे आपणे आ पहला तो आ वस्तु समझी लो, थैंक यू, कोई दिवस खोटू ना बोले, थैंक यू, ओके थैंक यू। संत श्री काळू बापू नमस्ते अमने, थैंक यू, थैंक यू ऑल ऑफ यू, थैंक यू। मुकेश भाई चौधरी शू डिलीट कर्यो, मुकेश भाई पण आपणा स्टूडेंट छो तमे, बराबर। आपणे बीजू नथी जोवू काई, बराबर यार। मार्केट में जेनू हाली गयो होय ने एनी ज वाह वाह थाय, तमने खबर छे ने। तो आपणे ए कशुमां काई पड़वुं नथी अने आजनुं अध्ययन अध्यापन भाई जाडेजा शक्तिसी साथे स्टार्ट करीए मित्रों। वगर मेहनते कई नथी मळतुं मारा दोस्तों, खास याद राखजो के वगर मेहनते कई नथी मळतुं मित्रों। कुदरत पक्षीओने पण खावा पीवानुं आपे छे, कुदरत पक्षीओने पण खावा पीवानुं आपे छे, नहीं के माळामां, नहीं के माळामां। पक्षीओने पण मित्रों माळानी बहार जवुं पड़े छे ए खोराक लेवा माटे, एटलुं याद राखजो। आज वस्तु जो तमे कॉम्पिटिटिव एक्जाम सरकारी एक्जाम अंदर याद राखशो तो खूब बधुं काम लागशे। आ वस्तु ने जो दिवस दरमियान तमे एक वक्त विचारशो ने तो तमे मेहनत करवामां पाछा नहीं पड़ो अने आवनारी पीएसआई एएसआई कोन्स्टेबल परीक्षामां आ पास थाओ, जलनथी जलन सफलता मेळवो अने जल्दीथी जल्दी खाकी वर्दी पहेरो एवी मारी मठवाळीमां आशा पूरा ने प्रार्थना छे के आप पास थई जाओ जल्दी, बराबर। आपणो आ लेक्चर मित्रों आजनो लेक्चर आ बीजो लेक्चर छे, केटलामो लेक्चर छे, बीजो लेक्चर छे। आपणे आवतीकाले मित्रों ગઈકાલે આઈપીસી નો લેક્ચર જોયો, આઈપીસી નું કન્ટેન્ટ જોયું, આજના લેક્ચર ની અંદર એટલે કે આજની તારીખ મિત્રો 2/7/2021 ના રોજ સીઆરપીસી સાથે ધ કોડ ઓફ ક્રિમિનલ પ્રોસીઝર 1973 નો કાયદો એટલે કે ફોજદારી કાર્ય રીતિ અધિનિયમ સરસ મજાનો સમજાવીશ। આજનો લેક્ચર મિત્રો કોન્સ્ટેબલ માટે કેટલા માર્ક નો લખી રાખજો, કોન્સ્ટેબલ માટે
ભાઈ જે લોકો વાત કરે છે ને મારી બાર ભલે કર્યા રાખે કોઈ વાંધો નહીં પણ આ લેક્ચર યુટ્યુબમાં પડ્યો જ રહેવાનો છે આજનો લેક્ચર કોન્સ્ટેબલ માટે 2-3 માર્કનો હશે શ્યોર છે 2-3 માર્કનો આજનો આ લેક્ચર કોન્સ્ટેબલ માટે 2-3 વધારે તો પૂછાશે પણ 2-3 માર્ક તો હું સિક્યોર કરી નાખીશ પહેલાં હું 1 કલાકું ભણાવીશ તમારી કોમેન્ટ નહીં જોઉં 1 કલાકું ભણાવીશ અને પછી તમારે જોવાનું બરાબર પીએસઆઈ એએસઆઈ માટે કેટલું પીએસઆઈ એએસઆઈ માટે કેટલું તો 5 માર્કનું કન્ટેન્ટ આજના લેક્ચરમાંથી તમને મળવાનું છે તો આજના સાક્ષીને અત્યારે પ્રશ્ન ના પૂછો પ્રશ્ન 10 વાગે પૂછજો પહેલી કલાક મારી બીજી 30 મિનિટ તમારી આપણા કાયદા સપ્તાહના આયોજનમાં આપણે 7 દિવસ મળી રહ્યા છીએ આજે આ બીજો લેક્ચર છે ફટાફટ કાલે મેં કીધું હતું કે વિડીયોને લાઈક કરી દો હવે 1 કલાક હું ભણાવવામાં જ ધ્યાન આપીશ તમે ફટાફટ લાઈક કરી દો વિડીયો લાઈક ઓછી છે બરાબર તો જો 700 જણા હોય તો લાઈક તો 700 થવી જ જોઈએ બરાબર અને 700 જણા લાઈવ હોય તો એ 700 જણા ફટાફટ શેર કરો અને આવતીકાલનો આંકડો જે આપણે 1200 પહોંચાડ્યો તો એ 1200 પ્લસ કરાવો તો મને લાગે કે ના તમારો પ્રેમ મારા ઉપર હજી એટલો જ છે ને હજી વર્ષે છે મેં તમને કીધું હતું હજી લેક્ચર ચાલુ નથી હજી 50-60 લાઈક હોય એમ ન હોય યાર કાલે હવે જ્યારે 3/7/2021 એવિડન્સ એક્ટનું યુટ્યુબમાં થંબેલ બપોરે ચડે 11 વાગે એટલે પહેલાં તમે બધા જે 700 જણા છો ને લાઈક આપી દેજો તો કાલ હું લાઈવ લેક્ચરમાં એવિડન્સ આખો કરાવી દઈશ આખો એવિડન્સ બધું આવી જશે ચાલો હવે આજનું અધ્યયન અધ્યાપન કાર્ય આપણે શરૂ કરીએ કોઈ પ્રશ્ન તમે મને ના પૂછતા કારણ કે હું 10 વાગે તમને 30 મિનિટ આપીશ 10:30 સુધી તમારે પ્રશ્ન પૂછવાની છૂટ છે અત્યારે ભણવામાં ધ્યાન આપજો બરાબર છે ચાલો સ્ટાર્ટ કરીએ સીઆરપીસી આજની તારીખ છે 2:09 વાગી ગયા અને 9 વાગે હું તમારી સમક્ષ રાબેતા મુજબ લાઈવ આવી ગયો છું તમે બધા પણ લિંકને શેર કરી દેજો કાયદા સપ્તાહની અંદર મેં કાલે જે વાત કરી કરણ સરની કાલે રાત્રે કરણ સર આવ્યા હતા લાઈવમાં તમને ખબર હોય મેં કીધું હતું કરણ સર આપણી વચ્ચે આવ્યા છે અને રાત્રે કામ કરે છે તો એ આપણા માટે કામ કરતા હતા પોલીસ ભરતી બોર્ડ માટે કામ કરતા હતા પોલીસ ભરતી બોર્ડ માટે એટલે કે આવનારી પીએસઆઈ એએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી માટે કોમ્પ્યુટર બુક સરસ મજાની એમણે બનાવી છે અને એ મેલ થઈ ગઈ છે અને એમનું લોન્ચિંગ ઓફર મિત્રો જેની પ્રાઇસ 135 રૂપિયા છે એ ફક્ત ને ફક્ત જો આ 3 દિવસ એડવાન્સ બુકિંગ ચાલુ છે ફક્ત ને 75 રૂપિયામાં કોમ્પ્યુટર એ 5 માર્કનું પૂછાય અને 10 માર્કનું પૂછાય આગામી એક્ઝામમાં 2019માં 2 માર્કનું કોમ્પ્યુટર હતું પણ એ પહેલાંની એક્ઝામ તપાસો તો 9-12 માર્કનું કોમ્પ્યુટર હતું તો ચોક્કસ મિત્ર કોમ્પ્યુટર વિષય ઉપર બહાર આપવું હોય કોમ્પ્યુટર જો પોલીસ ખાતા દ્વારા જો યોગ્ય કરવું હોય તો મિત્રો આ બુક 75 રૂપિયામાં જવા ના દેતા એડવાન્સ બુકિંગ કમ્પ્લીટ કરી નાખજો આ એડવાન્સ બુકિંગ માટે અભયમ બુકસ્ટોલ નામની એપ્લિકેશન છે વધુ માહિતી માટે 97-12-99-16-16 નંબર ઉપર સંપર્ક પણ કરી શકો છો હવે સ્ટાર્ટ કરીએ આપણી આજની આ સીઆરપીસીની કથા જે સપ્તાહ ચાલુ છે એ સપ્તાહનો આજે અધ્યયન અધ્યાપન કાર્ય શરૂ કરીએ અને હું મારી વાણી શરૂ કરું અને તમે અંદર નાખવાનું પૂરતો બહાર નો કાઢતા જે બોલું એ અંદર નાખી દેજો બરાબર ને જેમ સપ્તાહની અંદર બેઠા પ્રસાદ મળે છે આ પ્રસાદ મળે છે અને પ્રસાદને ગ્રહણ કરી રાખજો બરાબર સીઆરપીસી હવે સીઆરપીસીનું પૂરું નામ એટલે કે ક્રિમિનલ પ્રોસિઝર કોડ ક્રિમિનલ પ્રોસિઝર કોડ 1973 જો 1973 નો કાયદો છે અમલ 1974માં થયો અને ગુજરાતીમાં શું કહેવાય ફોજદારી કાર્યરીતિ અધિનિયમ ફોજદારી કાર્યરીતિ અધિનિયમ 1973 મિત્રો વાત કરીએ આમાં કલમ કેટલી છે ટોટલ કલમ 484 છે મિત્રો પ્રકરણ કેટલા છે આ કાયદામાં પ્રકરણ બહુ બધા પ્રકરણો છે કરવાના જરૂર છે નથી કરવાના મેં મારી બુકમાં એ નથી વણી બરાબર અમુક લોકો એવું કહેતા બુકમાં બધું કન્ટેન્ટ અરે જરૂરત નથી જેટલું કામનું હોય એટલું લેવાય બાકી આપણા નસીબ કેટલું પૂછાય પેપર શીટ ક્યાંથી કાઢે નોય પૂછાય પણ ચોક્કસ
અગાઉના પેપર જોતા હવે પછી કઈ મેથડમાં જઈ શકે એ મેથડનું તમામ ડિટેલ આપણી બુકની પીએસઆઈ કોન્સ્ટેબલની બુકમાં આપણે વણી લીધું છે, કોઈ ચિંતાનો વિષય નથી. હવે લેક્ચરમાં ધ્યાન આપજો, ખૂબ મજા આવશે. મિત્રો, આ કાયદો ઘડાણો ક્યારે, ક્રિમિનલ પ્રોસેસ ઘડાણો ક્યારે, 25 જાન્યુઆરી. ઘડાણો ક્યારે, તો 25 જાન્યુઆરી 1974 ના રોજ. પણ એવું પૂછાય કે આ સીઆરપીસીનો અમલ ક્યારે થયો, અમલ સીઆરપીસીનો અમલ ક્યારે થયો, 1 એપ્રિલ 1974 ના રોજ. 1 એપ્રિલ 1974 ના. પહેલાં બેઝ જોઈ લઈએ ને પછી કલમો સ્ટાર્ટ કરું છું, બધું આવશે. મિત્રાચી ચુડાસમા અત્યારે આમાં ધ્યાન આપો, તમને છેલ્લી 30 મિનિટ આપવાનો જ છું, ચિંતા ના કરો. અત્યારે 1 કલાક મને આપી દીજો, બરાબર. ત્યારબાદ મિત્રો વાત કરું તો કોણે ઘડ્યો, ઘડનાર. ઘડનાર પૂછાય તો શું લખવાનું, ભારતીય સંસદ દ્વારા કાયદો ઘડાયેલો છે, ભારતીય સંસદ દ્વારા. ત્યારબાદ મિત્રો આ કાયદાનો વ્યાપ, આ કાયદાનો વ્યાપ કેટલો છે, સમગ્ર ભારતના રાજ્ય ક્ષેત્રમાં, સમગ્ર ભારતના રાજ્ય ક્ષેત્ર. આઈપીસી જેવો મોટો બેઝ નથી, આટલો જ બેઝ છે. અને એક વસ્તુ એટલી યાદ રાખજો મિત્રો કે પ્રકરણ નંબર, પ્રકરણ 8, 10 અને 11ની જોગવાઈ, 11ની જોગવાઈ. જો આમાં બે વિધાન આવે હો, હું અત્યારથી સિક્યોર કરી દઉં, કાલ સવારે કોઈ મને એમ કે ભાઈ લાગુ ન પડે, લાગુ પડે તો બે વસ્તુ હું કહું છું, અપવાદ છે આ. જોજો અપવાદ છે, શું છે અપવાદ, યાદ રાખજો શું અપવાદ છે. તો પ્રકરણ 8 પીએસઆઈ માટે બહુ અગત્યનું છે, આ સમજજો. પ્રકરણ 8, 10 અને 11ની જોગવાઈ નાગાલેન્ડ, નાગાલેન્ડ અને આદિજાતિ વિસ્તારમાં, આદિજાતિ વિસ્તારમાં લાગુ પડશે નહીં, લાગુ પડશે નહીં. પરંતુ લાગુ પાડવી હોય તો પાડી પણ શકાય, લાગુ પાડવી હોય તો પાડી પણ શકાય. ત્યાંની રાજ્ય સરકાર, ત્યાંની રાજ્ય સરકાર જાહેરનામું પ્રસિદ્ધ કરીને, પ્રસિદ્ધ કરીને પ્રકરણ 8, 10 અને 11ની જોગવાઈ, 8, 10 અને 11ની જોગવાઈ નાગાલેન્ડ, નાગાલેન્ડ અને આદિજાતિ વિસ્તારમાં, આદિજાતિ વિસ્તારમાં લાગુ પાડી શકે છે, લાગુ પાડી શકે છે. ભરતી ક્યારે આવશે વિજયભાઈ રૂપાણીને ખબર હોય, અહીંયા ના પૂછતા, પ્લીઝ ભણવું હોય તો અહીંયા ધ્યાન આપજો. મુકેશભાઈ, મુકેશભાઈ નાયક, બરાબર. ભરતી ક્યારે આવે એવું કોઈ ન કહી શકે. અને સંદીપસિંહ ખોટા આવા મેસેજ ના કરો, પ્લીઝ અહીંયા ધ્યાન આપજો. જાહેરનામું પ્રસિદ્ધ, જાડેજા અજયસિંહ, વેરી ગુડ, વેરી ગુડ, 1K, ઓકે. જો હવે આ એક સામાન્ય બાબત થઈ, આમાંથી એકાદ માર્ક પૂછાય, આ અત્યાર બોર્ડ ઉપર લખ્યું ને આમાંથી એકાદ માર્ક પૂછાય, 100 એ 100 ટકા. તમને એવું પૂછાય કે ક્રિમિનલ પ્રોસિઝર કોડ સીઆરપીસીમાં કુલ કેટલી કલમો છે, હવે કુલ કેટલી કલમો છે તો તમારે યાદ રાખવું જોઈએ, 484 કલમ છે કુલ. કેટલી? 484 કલમ. તમને એવું પૂછાય પ્રકરણ કેટલા છે, પ્રકરણ એક પેટા પ્રકરણ પૂછે તો 1 પેટા પ્રકરણ છે. આ કાયદો ક્યારે ઘડાણો, તો 25 જાન્યુઆરી 1900. આ પૂછાય, કયું પૂછાય, આ પૂછાય કે સીઆરપીસીનો અમલ ક્યારે થયો, સીઆરપીસીનો અમલ ક્યારે થયો, 1 એપ્રિલ 1974 ના રોજ, 1 એપ્રિલ 1974. આઈપીસી 1 જાન્યુઆરી 1862 અને આ સીઆરપીસી 1 એપ્રિલ 1974. ફટાફટ લિંકને શેર કરજો, 1000 જણા છો. તમને કાલે મેં કીધું હતું, શું કીધું હતું, તમારા મિત્રો સુધી શેર કરવાનું, તો જ વધારે મજા આવશે, બરાબર. ઘડનાર કોણે ઘડ્યો, ભારતીય સંસદ દ્વારા ઘડાણો આ કાયદો, આ કાયદો કોણે ઘડ્યો, સીઆરપીસી કાયદો કોણે ઘડ્યો મિત્રો, ભારતીય સંસદ દ્વારા ઘડાયેલો છે. અને આ કાયદાનો વ્યાપ કેટલો, સમગ્ર ભારતના રાજ્ય ક્ષેત્રમાં આ કાયદો લાગુ પડશે, સમગ્ર ભારતના રાજ્ય ક્ષેત્રમાં કાયદો લાગુ પડશે. એક સરસ મજાની જોગવાઈ, અપવાદરૂપ જોગવાઈ, પ્રકરણ નંબર 8, 10 અને 11. તમારે આમાંથી કેટલું યાદ રાખવાનું ખબર, આમ યાદ રાખો ને, 8, 10, 11 અને બે વસ્તુ યાદ રાખો, નાગાલેન્ડ અને આદિજાતિ વિસ્તાર. આટલું યાદ રાખો ને તોય બસ છે, આદિજાતિ વિસ્તાર.
હવે એક્ઝામમાં બેમાંથી એક જ વસ્તુ હશે કે આદિજાતિ વિસ્તાર અને નાગાલેન્ડની અંદર, આદિજાતિ વિસ્તાર એટલે રાજ્ય સરકાર દ્વારા જે વિસ્તાર નક્કી કર્યો બંધારણ મુજબ એ, અને 8, 10 અને 11 પ્રકરણની જોગવાઈ, એમાં 9મું પ્રકરણ નથી. ચાલો આટલા સુધી ક્લિયર, એક બેઝ ક્લિયર થઈ ગયું. જો બેઝ ક્લિયર ન થતો હોય તો અહીંયા ધ્યાન આપો. જો સીઆરપીસી શું છે, દાખલા તરીકે કોઈ ગુનો બને, રમેશભાઈએ ગુનો કર્યો, ચોરીનો ગુનો કર્યો, એટલે કે ગુનો બન્યો બરાબર, ચોરીનો ગુનો રમેશભાઈએ કર્યો એટલે ગુનો બન્યો. હવે ગુનો બન્યો એટલે એ ગુનો છે, ચોરી એ ગુનો છે, 378 આઈપીસીમાં આપ્યો. જેના ઘરે ચોરી થઈ, દાખલા તરીકે શીતલના ઘરે ચોરી થઈ, તો શીતલ પોલીસ સ્ટેશન જશે, પોલીસ સ્ટેશન જઈને મિત્રો એફઆઈઆર નોંધાવશે. શું નોંધાવશે? એફઆઈઆર. તો એફઆઈઆર એટલે 154, સીઆરપીસી 154, સીઆરપીસી 154, સીઆરપીસી 154 મુજબ પોલીસ તપાસ કરશે, પોલીસ તપાસ કરશે. તપાસ દરમિયાન પુરાવા ભેગા કરવાના, આરોપીની ધરપકડ કરવાની બધી ડિટેલ, એના આધારે ચાર્જશીટ ફાઇલ તૈયાર થશે. ચાર્જશીટ ફાઇલ તૈયાર થાય એટલે કોર્ટ સમક્ષ રજૂ થશે. કોર્ટ સમક્ષ રજૂ થાય એટલે કોર્ટ છેલ્લે સજા કે દંડની જોગવાઈ કરે, સજા કે દંડની જોગવાઈ કરે. સત્ય તપાસ, સજા કે દંડ 379 ચોરીની શિક્ષા, તો એ ક્યાં આપ્યું? આઈપીસીમાં. હવે જો આ વસ્તુ છે ને, આખું કન્ટેન્ટ સમજાવી દે કે આઈપીસીમાં ગુનો બને, એ ગુના સંદર્ભેની કાર્યવાહી સીઆરપીસીમાં થાય, અને કાર્યવાહીમાં કેવા પુરાવા લેવા, કેવા ના લેવા, કોણ સાક્ષી આપી શકે, કોણ ના આપી શકે, એ આપણે ઇન્ડિયન એવિડન્સ એક્ટમાં આપ્યું. આ આખું એક કાયદા ચક્ર, આ બેઝિક સમજો, બાકી આવો 1.5 કલાકનો લેક્ચર થાય, 1.5 કલાકનો ખાલી કાયદા ચક્ર સમજાવવામાં. કે સીઆરપીસીમાં શું આપ્યું? સીઆરપીસીનું પૂરું નામ જ છે, સીઆરપીસીનું પૂરું નામ છે ક્રિમિનલ પ્રોસિઝર. પ્રોસિઝર એટલે કાર્યવાહી. પોલીસે, મેજિસ્ટ્રેટે, જાહેર જનતાએ કાયદા મુજબ શું શું કાર્યવાહી કરવાની, એ ડિટેલ આપતો કાયદો છે. એક વાર્તા સ્વરૂપે આખો કાયદો યાદ રહે. ક્રિમિનલ પ્રોસિઝર, ધ કોડ ઓફ ક્રિમિનલ પ્રોસિઝર, ફોજદારી કાર્યરીતિ અધિનિયમ. અને ક્યારનો કાયદો? 1973નો કાયદો, અમલ 1 એપ્રિલ 1974. ચાલો આટલા સુધી ક્લિયર છે. ના ના, જરૂર નથી, પ્રશ્ન છેલ્લે પૂછજો, હું તમને લઈશ, ચિંતા ના કરો. પ્રશ્ન તમારા બધા 30 મિનિટ તમને આપવાનો, ચિંતા ના કરો. આટલા સુધી ક્લિયર? પેલા એ કહો, હવે મારે અંદર જવું છે, અંદરના મથાળામાં જવું છે. આટલા સુધી ક્લિયર છે? પછી આ કાયદો પ્રોસિઝર વાળો છે એટલે બહુ વાર લાગશે, એટલે કહું છું થોડી સ્પીડ રાખજો. આટલા સુધી ક્લિયર? ના, મનીષકુમાર એ નહીં આવ્યો, સોરી. ઓફલાઈન જ્યારે રાજ્ય સરકાર પીજે ગોહિલ આદેશ આપે ત્યારે આપણે ઓફલાઈન ક્લાસ સારું કરશું, બરાબર, શરૂ થઈ જશે, પણ રાજ્ય સરકાર ઉપર છે. આટલા સુધી ક્લિયર? પેલા એમાં ધ્યાન આપો, ખોટી પ્રશ્નની ને એવી કોમેન્ટો ના કરતા. તલાટીનું બધું મટીરિયલ મળશે, અભયમ બુક સ્ટોલ નામની એપ્લિકેશન છે. બીજા પ્રશ્નો હું કરવા કરો છો? એક નંબર તો આપ્યો છે તમને, જો આ નંબર જેની પાસે ન હોય ને બીજા પ્રશ્ન પૂછજો, કાલે હું તમને જવાબ આપીશ. 73 59 81 40 40 નંબર ઉપર કોલ કરવો, કોઈ પણ બાબત હોય, મટીરિયલની હોય કે બીજા કોઈ પણ પ્રશ્ન હોય, આમાં ફોન કરજો, હું તમારી યાર વાત કરીશ. હું સવારે 9 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી અભયમમાં આવીશ, ગમે ત્યારે આમાં ફોન કરવાનો, એને કહેવાનું જાડેજા શક્તિશી નાખો એટલે કોલ આપશે, હું તમારી યાર વાત કરીશ. ખોટું એવું બુકનું ને એવું કન્ટેન્ટ હું કરો તોડું ભણવામાં અત્યારે છે. પહેલાં પણ કીધું ને, હજી પણ કહું છું, જેના લગ્ન હોય એના ગાણા ગવાય. અત્યારે સીઆરપીસીના લગ્ન છે, સીઆરપીસીનું ગાણું હું ગાઉં છું, તમે સાંભળો, પછી તમારો ગાવાનો સમય આવશે છેલ્લી 30 મિનિટ, ત્યારે પ્રશ્ન પૂછજો, જે પૂછવો હું જવાબ આપીશ, બરાબર. ના ના ભાઈ, સંજયભાઈ નો આવે, હો 73નો આવે, 74 જ આવે. ચાલો ઓકે, એટલા સુધી બધાને ક્લિયર છે. ચાલો હવે આગળ વધીએ. હવે સીઆરપીસીની અંદર કલમ નંબર 2 છે ને, બહુ કામની કલમ નંબર 2 બહુ કામની, કારણ કે આખું સીઆરપીસી સમજવા માટે વ્યાખ્યાઓ ખૂબ જ અગત્યની છે. શું કામનું છે? વ્યાખ્યાઓ ખૂબ જ અગત્યની છે. જો સીઆરપીસી સમજવું હોય તો એની વ્યાખ્યાઓ આપણને ખબર હોવી જોઈએ. તો એમાં પહેલી જ વ્યાખ્યા કલમ નંબર 2A કઈ છે? 2A એટલે મિત્રો જામીનપાત્ર ગુના અને બિનજામીનપાત્ર ગુના, જામીનપાત્ર ગુના અને બિનજામીનપાત્ર ગુના સામાન્ય વ્યાખ્યા આપી છે. કાલે કેમ આઈપીસીમાં આપણે જોયું હતું ને કે પ્રકરણ નંબર 2 સામાન્ય સ્પષ્ટીકરણ, એમાં જુદી જુદી વ્યાખ્યાઓનો ભંડોળ આપ્યો 6 થી 52 એ સુધી, એવી જ રીતે અહીંયા 2A થી 2WA સુધી નવી નવી કલમો ઉમેરાયેલી, બધી કલમો આપણે જોઈએ. જામીનપાત્ર ગુના એટલે જે કેસમાં જામીન ઉપર છૂટવાની સત્તા હોય એને જામીનપાત્ર ગુના કહેવાય, અને જે કેસમાં જામીન ઉપર છૂટવાની સત્તા ના હોય એને બિનજામીનપાત્ર ગુનાઓ કહેવાય છે. ત્યારબાદ મિત્રો કલમ નંબર 2B
टू बी એટલે તોહમત, તોહમત તોહમતદાર એટલે આરોપી થાય, તોહમતદાર એટલે આરોપી થાય. અહીંયા તોહમત કીધું છે, તોહમત એટલે તોહમત નામું, બરાબર છે. ત્યારબાદ મિત્રો કલમ નંબર 2C, કલમ નંબર 2C, 2C એટલે બહુ અગત્યની, કોગ્નિઝેબલ. હમણાં હું તમને થોડોક તફાવતની જાણકારી પણ આપી દઉં, ઘણા આનાથી અલગ હશે. કોગ્નિઝેબલ ગુના, કોગ્નિઝેબલ ગુના કોને કહેવાય? અત્યારે વન લાઇનમાં કહું, હમણાં હું તફાવત ચાર કરાવું છું. કોગ્નિઝેબલ એટલે પોલીસ અધિકાર ક્ષેત્રના ગુનાઓ, એટલે કોગ્નિઝેબલ ગુનાઓ. કલમ નંબર 2D, થોડીક ઉતાવળ રાખીશ કારણ કે મારે ઘણું બધું દેવું છે. 2D એટલે ફરિયાદ. ફરિયાદ કોને કહેવાય? તો કે મેજિસ્ટ્રેટ કોઈ પગલાં લે તે હેતુથી મેજિસ્ટ્રેટ સમક્ષ કરવામાં આવતી રજૂઆતને ફરિયાદ કહેવાય. ત્યારબાદ મિત્રો કલમ નંબર 2E, કલમ નંબર 2E, બરાબર, 2E એટલે હાઈકોર્ટ. હાઈકોર્ટ, હાઈકોર્ટ કોને કહેવાય? હાઈકોર્ટ એટલે રાજ્ય ક્ષેત્રની સૌથી ઉપલી કોર્ટ. કલમ નંબર 2F, ભારતની વ્યાખ્યા આપી. શેની આપી? ભારત. આ કાયદાનો જેટલો વ્યાપ છે તેને ભારત કહેવાય. કલમ નંબર 2L, નોન કોગ્નિઝેબલ ગુનાઓ. નોન કોગ્નિઝેબલ ગુનાઓ, નોન કોગ્નિઝેબલ ગુના એટલે કે પોલીસ અધિકાર ક્ષેત્ર બહારના ગુનાઓ, એટલે નોન કોગ્નિઝેબલ ગુનાઓ. કલમ નંબર 2O, 2O એટલે કે પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ અધિકારી. પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ અધિકારી, કોન્સ્ટેબલથી ઉપરના દરજ્જાના અને PSIથી નીચેના દરજ્જાના કોઈ પણ અધિકારીને, કોઈ પણ અધિકારીને પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ અધિકારી બનાવી શકાય. ત્યારબાદ કલમ નંબર 2P, આ કોન્સ્ટેબલમાં પૂછાઈ ગયેલી છે. 2P, જગ્યા શબ્દમાં નીચેનામાંથી શેનો સમાવેશ નથી થતો? તો જંગલ જવાબ આવતો હતો. શું આવતો હતો? જંગલ જવાબ આવતો હતો. તો અહીંયા 2P એટલે જગ્યા, જગ્યા એટલે ઘર, તંબુ, ધુમ્મસ્થાન, વાહન, સ્ટીમ્બર, જહાજ કે વાહનનો સમાવેશ જગ્યા શબ્દમાં થાય છે. પછી કલમ નંબર 2Q એટલે વકીલ. વકીલને ઇંગ્લિશમાં શું કહેવાય? પ્લીડર કહેવાય. શું કહેવાય? પ્લીડર, બરાબર. ફરિયાદીનો કેસ લડવાવાળો વ્યક્તિ એટલે કે વકીલ. કલમ નંબર 2U એટલે પબ્લિક પ્રોસિક્યુટર. પબ્લિક પ્રોસિક્યુટર, પ્રોસિક્યુટર. 2U એટલે પબ્લિક પ્રોસિક્યુટર એટલે સરકારી વકીલ. શું કહેવાય? સરકારી વકીલ. ત્યારબાદ 2R આવે એટલે મિત્રો પોલીસ રિપોર્ટ. શું આવે? પોલીસ રિપોર્ટ. મેજિસ્ટ્રેટને ગુના સંદર્ભે મોકલવામાં આવતા રિપોર્ટને પોલીસ રિપોર્ટ કહેવાય. ત્યારબાદ કલમ નંબર 2S એટલે પોલીસ થાણું. પોલીસ થાણું, પોલીસ થાણું એટલે કે રાજ્ય સરકાર જાહેરનામું પ્રસિદ્ધ કરીને જે જગ્યાએ રાજ્ય સરકારે નિર્દેશ કરેલ જગ્યા હોય ને એને શું કહેવાય? પોલીસ થાણું. અને કલમ નંબર 2WA, નવી ઉમેરેલી કલમ છે, ભોગ બનનાર. ભોગ બનનાર 2009ના સુધારા મુજબ ભોગ બનનાર કોને કહેવાય? તો કે વ્યક્તિ પોતે, તેના વાલી અને તેના વારસદાર. આટલી જોગવાઈ તમારે કલમ નંબર 2માંથી કરવી પડે. આટલી જોગવાઈ કલમ નંબર 2માંથી કરવી પડે. આખું જો CRPC સમજવું હોય તો આ કરવી પડે. જેટલી બોર્ડ ઉપર લખી એટલી તો તમારે છોડવાની જ નહીં, બરાબર. તો આપણી પહેલો મુદ્દો થયો CRPનો, CRPCનો બેઝ. બીજો મુદ્દો થયો આપણો સરસ મજાની કલમ નંબર 2. અને હવે અમારે તમને લઈ જવા છે તફાવત ઉપર. થોડીક સ્પીડ રાખીશ. તમે એવું ના વિચારતા કે સાહેબ સ્પીડમાં કેમ ભણાવો છો, ઉતાવળ નહીં, ધીમે ધીમે ભણાવો. તો ધીમે ધીમે કોઈ કાળે પૂરું ના થાય. ગાંધીનગરમાં અમારી એકેડમી છે જ તે, હો, ઓલરેડી. પણ જ્યારે ચાલુ થાય ત્યારે કહી દઈશ. હા ભાઈ, ડિફરન્ટ ડિફ્ટિંગ કિંગ, અત્યારે મારો સમય છે, તમારો આવે ત્યારે હું સમજાવીશ, બરાબર. ત્યારે તમે મને પ્રશ્ન પૂછજો. ચાલો તફાવત જોઈ લઈએ. હવે તફાવત જોઈએ તો એમાં પહેલો તફાવત મિત્રો કોગ્નિઝેબલ ગુનાઓ, કોગ્નિઝેબલ ગુના અને નોન કોગ્નિઝેબલ ગુનાઓ. નોન કોગ્નિઝેબલ ગુનાઓ, આ કોગ્નિઝેબલ ગુના કોને કહેવાય અને નોન કોગ્નિઝેબલ ગુના કોને કહેવાય? તો એના સંદર્ભે કોગ્નિઝેબલ એટલે કલમ નંબર 2C અને નોન કોગ્નિઝેબલ એટલે કલમ નંબર 2L ની અંદર જોગવાઈ આપવામાં આવી છે. કોગ્નિઝેબલ ગુનાને ગુજરાતીમાં શું કહેવાય? પોલીસ અધિકાર ક્ષેત્રના ગુનાઓ. પોલીસ અધિકાર, પોલીસ અધિકાર ક્ષેત્રના ગુનાઓ. ક્ષેત્રના ગુનાઓ એટલે કે જેમાં પોલીસ ડાયરેક્ટ કાર્યવાહી કરી શકે એવા ગુનાઓ એટલે કોગ્નિઝેબલ ગુનાઓ. અને નોન કોગ્નિઝેબલ એટલે પોલીસ અધિકાર ક્ષેત્ર બહારના ગુનાઓ. પોલીસ અધિકાર ક્ષેત્ર બહારના ગુનાઓ, સમજી લેજો, એટલે કોઈ દિવસ તકલીફ નહીં પડે. ક્ષેત્ર બહારના ગુનાઓ એટલે નોન કોગ્નિઝેબલ ગુનાઓ. હજી થોડોક અંદર લઈ જાઓ તમને, આ તો ખાલી વ્યાખ્યા થઈ.
બરાબર ગૃહિણી નિર્ગૃહિણીય ગુનાઓ એવું પણ કહેવાય. આપણે અહીંયા ધ્યાન આપો કે જે કેસમાં એફઆઈઆર દાખલ થાય, જે કેસમાં એફઆઈઆર દાખલ થાય, એફઆઈઆર દાખલ થાય તેને કોગ્નિઝેબલ ગુના કહેવાય. ને આવા કેસમાં એફઆઈઆર દાખલ થતી નથી, આવા કેસમાં એફઆઈઆર દાખલ થતી નથી, એફઆઈઆર દાખલ થતી નથી. પરંતુ પરંતુ મેજિસ્ટ્રેટ સમક્ષ ફરિયાદ દાખલ થાય. શું થાય? ફરિયાદ દાખલ થાય. હમણાં ફરિયાદ ને એફઆઈઆરનો તફાવત સમજાવું છું, ચિંતા ના કરતા અહીંયા ધ્યાન આપો, અહીંયા ધ્યાન આપો. રેખા પરમાર ને બધા હો ખોટી કોમેન્ટ ના કરો પ્લીઝ. જે કેસમાં વગર વોરંટે ધડપકડ કરી શકાય તેને કોગ્નિઝેબલ ગુના કહેવાય. અને આવા કેસમાં વગર વોરંટે ધડપકડ ના કરી શકાય મેજિસ્ટ્રેટ કરી શકે. અને મિત્રો, છેલ્લો મુદ્દો, ગંભીર પ્રકારના ગુનાઓ એટલે કોગ્નિઝેબલ ગુનાઓ, અને હળવા પ્રકારના ગુનાઓ એટલે નોન કોગ્નિઝેબલ ગુનાઓ. મિત્રો જો એફઆઈઆર એટલે કલમ નંબર 154, અને મિત્રો વગર વાંડે ધડપકડ એટલે કે કલમ નંબર 41. આવી બધી કલમો આપણે આજના લેક્ચરની અંદર જોવાની છે. બરાબર, ખોટા કોમેન્ટ કરશો તો અહીંથી આજ તો તમે રિમૂવ થઈ જશો, બ્લોક થઈ જશો, એ ગેરંટી છે. કારણ કે આજે મારી સામે એક વ્યક્તિ જેવા બેઠા છે, મહાવીરભાઈ, મારા ખાસ મિત્ર. બરાબર, તો પ્લીઝ આમાં ભણવામાં ધ્યાન આપજો, બહુ માર્ક લઈને જશો એ ગેરંટી છે. બરાબર, તો આ પહેલો તફાવત થયો કોગ્નિઝેબલ ગુના અને નોન કોગ્નિઝેબલ ગુના. 2C એટલે કે કોગ્નિઝેબલ ગુના, 2L એટલે નોન કોગ્નિઝેબલ ગુનાઓ. જે કેસમાં એફઆઈઆર દાખલ થાય તેને કોગ્નિઝેબલ ગુના કહેવાય, આવા કેસમાં એફઆઈઆર દાખલ થતી નથી પરંતુ મેજિસ્ટ્રેટ સમક્ષ ફરિયાદ દાખલ થાય. કોગ્નિઝેબલ ગુનાને ગુજરાતીમાં કહેવાય પોલીસ અધિકાર ક્ષેત્રના ગુનાઓ, અને નોન કોગ્નિઝેબલ ગુનાને ગુજરાતીમાં કહેવાય પોલીસ અધિકાર ક્ષેત્ર બહારના ગુનાઓ. બરાબર છે, જે કેસમાં વગર વોરંટે ધડપકડ કરી શકાય તેને કોગ્નિઝેબલ ગુના કહેવાય, નોન કોગ્નિઝેબલ ગુનામાં વગર વોરંટે ધડપકડ ના કરી શકાય, મેજિસ્ટ્રેટ કરી શકે. ગંભીર પ્રકારના ગુના એટલે કે કોગ્નિઝેબલ ગુના, અને હળવા પ્રકારના ગુના એટલે નોન કોગ્નિઝેબલ. આ પહેલો તફાવત પૂરો થયો. અને સરસ મજાનો બીજો તફાવત એટલે એફઆઈઆર અને મિત્રો ફરિયાદ. બધાને આ હરખું જ લાગે. આપણે બોલવામાં ઘણી વખત કહેતા હોઈએ કે સાહેબ બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાણી, એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાણી, ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાણી, પણ એ ખોટું છે. હકીકતમાં તમે જુઓ તો એફઆઈઆર એટલે મિત્રો 154 CRPC, અને ફરિયાદની વ્યાખ્યા ક્યાં આપી? કલમ નંબર 2D ની અંદર ફરિયાદની વ્યાખ્યા આપી. હકીકતમાં એફઆઈઆર શબ્દ આખા CRPCમાં ક્યાંય છે જ નહીં. એફઆઈઆરનું પૂરું નામ શું થાય? ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, પ્રથમ દર્શનીય અહેવાલ. બરાબર છે. હવે તફાવતની શ્રેણી જોઈએ મિત્રો. એફઆઈઆર હંમેશા પોલીસ સમક્ષ નોંધાય. જ્યારે ફરિયાદ ક્યાં નોંધાય? જો અહીંયા ફેર પડી જાય. ફરિયાદ હંમેશા મેજિસ્ટ્રેટ સમક્ષ નોંધાય. બરાબર, ત્યારબાદ એફઆઈઆર હંમેશા કોગ્નિઝેબલ ગુનામાં જ નોંધાય. હમણાં ઉપર જોયું એફઆઈઆર હંમેશા કોગ્નિઝેબલ ગુનામાં જ નોંધાય. જ્યારે ફરિયાદ કોગ્નિઝેબલ અને નોન કોગ્નિઝેબલ બંને ગુનામાં નોંધાય. આટલું યાદ રાખજો. બરાબર, ત્યારબાદ આગળ વાત કરું મિત્રો, તો કે એફઆઈઆરની તપાસ પોલીસ અધિકારી કરે. જ્યારે ફરિયાદની તપાસ મેજિસ્ટ્રેટ દ્વારા નિમાયેલ કોઈ પણ વ્યક્તિ કરશે. મેજિસ્ટ્રેટ જે વ્યક્તિ નિમણૂક કરે એ પણ કરી શકે. તો આ એક તફાવત થઈ ગયો આપણો, એફઆઈઆર અને ફરિયાદ. હજી ત્રીજો તફાવત છે આપણી પાસે, પોલીસ તપાસ અને ખાલી તપાસ. મિત્રો સામાન્ય છે, આમાંય તમને ખબર પડી જાય. પોલીસ તપાસ કોણ કરે?
પોલીસ તપાસ હંમેશા હંમેશા પોલીસ અધિકારી કરે. કોણ કરે? પોલીસ અધિકારી કરે. અધિકારી. જ્યારે ખાલી તપાસ કોણ કરે? મેજિસ્ટ્રેટ કરે. મેજિસ્ટ્રેટ કરે. તપાસમાં શું કરવાનું? ફક્ત પુરાવા ભેગા કરવાના. ફક્ત પુરાવા ભેગા કરવાના. ભેગા કરવાના. અને તપાસમાં શું કરવાનું? એ પુરાવામાં સત્ય તપાસવાનું. સત્ય તપાસવાનું. પોલીસ તપાસનો અંત શેનાથી આવે? તો અંત ચાર્જશીટ, ચાર્જશીટ અથવા સમરી ભરીને આવે. સમરી, સમરી ભરીને આવે. સમરી પૂછા હે નહીં, ચિંતા ન કરતા. એબિડેટ સમરીન, રિફ્યુઝ સમરીન, એ સમરીન, બી સમરીન, બરાબર. એ પોલીસમાં લાગશો ને પછી કામ લાગશે. જ્યારે તપાસનો અંત, તપાસનો અંત સજા કે દંડથી આવે. સજા કે દંડથી આવે. આખું મારી પાસે આ ડીપમાં તફાવત સમજાય છે ને? રિવિઝન થઈ ગયો છે, બહુ મજા આવશે. મારો જવાબ આપો જીતુભાઈ. અત્યારે હું કોઈનો જવાબ નહીં આપું ભાઈ. અત્યારે હું ભણાવવામાં જ રાખીશ. એક કલાક હું ભણાવીશ, પછી તમારા પ્રશ્ન આપીશ. તમારો જવાબ કોઈ નહીં આપે. એના કરતાં ભણવું હોય તો ભણો, બાકી લેક્ચર છોડીને તમે જઈ શકો છો. શ્યોર, બરાબર. તમારા માટે હું આ બોલું છું અત્યારે. મને આમાંથી એક રૂપિયો નથી મળવાનો, તમને બધાને ખબર છે. હું તમારા માટે આ પરસેવો પાડું છું. જોઈ નાખો, આ ભીનું છે. એસી ચાલુ છે ને તેમ છતાં ભીનું છે. આ તમારા માટે છે. તો માણસ થાવ બધા વ્યક્તિઓ, બરાબર. જો ભણવું હોય તો, બાકી ખોટું નેટ ને ખોટી આખી હું કરવા ફોડો છો ભાઈ. પબજી રમો ને, બરાબર. પબજી રમો, આવી જ ગઈ છે ને પાછી રમવા માણો. એટલે ખોટી કોમેન્ટ પ્લીઝ કોઈ ના કરતા, બરાબર. આ ત્રીજો તફાવત થયો, તપાસ, પોલીસ તપાસ અને ખાલી તપાસ. ને છેલ્લો તફાવત મિત્રો, સમસ કેસ, સમસ કેસ અને વોરંટ કેસ. અને તમારે પ્રશ્ન પૂછવો હોય છેલ્લે પૂછો યાર. 30 મિનિટ આપવાનો, હું ક્યાં જતો રહું છું? તમે ફી નથી ભરી તોય તમારા માટે આટલી મહેનત કરું છું. તમે યાર આવું કરો બધા. સમસ કેસ કોને કહેવાય? તો કે 2 વર્ષ કરતા ઓછી સજાને પાત્ર, સજાને પાત્ર કેસને સમસ કેસ કહેવાય. સમસ કેસ એટલે શું? 2 વર્ષ કરતા ઓછી, 2 વર્ષ કરતા ઓછી સજાને પાત્ર કેસને કેવા કહેવાય? સમસ કેસ. તો અહીંયા 2 વર્ષ કરતા, 2 વર્ષ કરતા વધુ સજાને, સજાને પાત્ર કેસને, કેસને. આ તમારા માટે સ્પીડ રાખું છું, કારણ કે મારે સીઆરપીસીમાં બહુ બધું દેવું છે. બાકી સ્પીડમાં મને ના મજા આવે, બરાબર. પણ જેણે વાંચેલું છે અથવા જેને ફર્સ્ટ વખત છે ને, અંદાજ આવશે કે સીઆરપીસી શું છે, બરાબર. જો આને યાદ રાખો, આ એક્ઝામમાં પૂછાઈ ગયેલો પોઈન્ટ છે. આ એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે કે 2 વર્ષ કરતા વધુ સજાને પાત્ર કેસને કેવા કહેવાય? એ પોલીસ કેસ, પોલીસ કેસ. બી સમસ કેસ, સમસ કેસ. સી વોરંટ કેસ, વોરંટ કેસ. અને ડી એક પણ નહીં, એક પણ નહીં. આવા ઓપ્શન કોપી પૂછાઈ ગયેલા છે. જેણે પેપર દીધો છે અથવા જોયા છે એમને ખબર છે, બરાબર. એમને ખબર છે સમસ કેસ એટલે 2 વર્ષ કરતા ઓછી. વોરંટ કેસ, વોરંટ, વધુ, વધુ, વધુ. 2 વર્ષ કરતા વધુ, વધુ, વધુ એટલે વોરંટ. યાદ રહે કે ના રહે? તો અહીંયા આપણો ત્રીજો મુદ્દો પૂરો થાય છે. પહેલા આપણે સીઆરપીસીનો કન્સેપ્ટ જોયો, ટોટલ કલમ ને એ બધું. બીજું આપણે કલમ નંબર 2ની વ્યાખ્યાઓ જોઈ, જે અગત્યની છે. ત્રીજું તફાવત જોયા. 3 વસ્તુ અહીંયા પૂરી થાય છે. હજી 30 જ મિનિટ થઈ છે. 30 મિનિટમાં 3 વસ્તુ આપણે પૂરી કરી. હકીકતમાં આ 3 કલાકના લેક્ચર છે. પહેલો 1 કલાક હું તમને ખાલી સીઆરપીસીનું કન્ટેન્ટ સમજાવું, બીજી કલાક તમારે એ, અને ત્રીજી કલાક આ તફાવત, બરાબર. તો આ 3 વસ્તુ પૂરી થાય છે. જાડેજા અજયસિંહ, થેન્ક યુ. અહીંથી કાંઈ પ્રોબ્લેમ નથી હર્ષદભાઈ, અહીંથી કાંઈ પ્રોબ્લેમ નથી. ઓકે છે. જો મારા મોબાઈલમાં ચાલુ જ છે, મારા મોબાઈલમાં વિડીયો ચાલુ છે, બરાબર. એટલે કોઈ તકલીફ નથી, ચિંતા ના કરતા. અમારા અહીંયા નેટનું કમ્પ્લીટ ચાલે છે, બરાબર. તમે થોડા ટાવરમાં જાઓ એટલે આવી જાય. ચાલો, આટલા સુધી ક્લિયર, આટલા સુધી ક્લિયર. 3 વસ્તુ ક્લિયર. તો હવે મારે કલમો ઉપર જવું છે, કલમો ઉપર, અગત્યની કલમો સીઆરપીસીમાં. કારણ કે 3 થી 5 માર્ક દેવાના છે આજના લેક્ચરમાં. હજી મારી પાસે 30 મિનિટ છે, હજી મારી પાસે 30 મિનિટ છે. અને 30 મિનિટમાં હું ધારું તો સીઆરપીસી આખું આપી દઉં, બરાબર. પણ મારે અગત્યનું બધું સમજાવતું જવું છે ફટાફટ સ્પીડમાં. કોન્સ્ટેબલ 12 પાસમાં જ આવે ભાઈ, બરાબર છે ને? બધું મજા આવે છે. ઓકે ધર્મિષ્ઠ, થેન્ક યુ.
ઓકે સરસ, વેરી ગુડ. ચાલો એક લાઈક આપો ફટાફટ જો મજા આવી હોય તો. એપ્લિકેશનમાં આ આ ખાલી તફાવતનો લેક્ચર એક કલાક ઉપરનો છે, બરાબર? ઓકે ઓકે સરસ, વેરી ગુડ. બી એચ રબારી ચિંતા ના કરો, એ તમે આરામથી ભણો, તમે સ્ટુડન્ટ છો, બરાબર? બાકી હું ફાલતુ કોમેન્ટ જોઈશું એની ચિંતા ન કરો ને ભાઈ. આમાંથી 1000 જણા હોય એમાંથી 200 જણા જો ઈમાનદારીથી ભણતા હોય તોય બસ છે. ઉપરવાળો જોવે છે, મારી માં આશાપુરા મઢવાળી જોવે છે. એ બીજા લોકો છે ને એના હકીકતમાં જો પ્રથમ નજરે જોઈએ ને તો એના મમ્મી પપ્પાને છેતરે છે. હકીકતમાં એટલું બોલ્યો ને એને આંસુ આવી જવા જોઈએ હો, એના મમ્મી પપ્પાને છેતરે છે અને પછી એની જાતને છેતરે છે. એક વિચાર કરો, મમ્મી પપ્પા અત્યારે શું કરે છે, અને એને રાજી રાખવા માટે, એને ખુશ કરવા માટે જો તમે કોન્સ્ટેબલ કે પીએસઆઈ બન્યા ને, તમારો આત્મા બહુ ખુશ થશે હો. જે તમારા મમ્મી પપ્પાને તમે ખાખી વર્દી પહેરીને સામા એકવાર ઊભા રહેશો ને, તમારા મમ્મી પપ્પા આમ રોપથી કહેશે કે મારો દીકરો પોલીસમાં લાગ્યો. અને જો ફેલ થશો ને એક બે માર્કે, તો તમારા મમ્મી પપ્પાએ શું કર્યું છે ને, તમારી જન્મ દેનારી તમારી માએ જે 9 મહિના તમને પેટમાં રાખ્યા છે ને, અને પછી જે બાપે તમને ખભા ઉપર એ જેટલું જોવે છે એનાથી ઉપર તમને રાખે, ખભા ઉપર તેડીને જે ફેરવા છે ને કે હું નથી જોઈ શકે, મારો દીકરો જોવો જોઈએ, એનો તો દિલ ના દુભાવો યાર. આવું કોઈ ના કહેવો સત્ય, બરાબર? ઓકે, તો ચાલો હવે કલમો ઉપર જઈએ. હવે કલમો ઉપર જઈએ. સરસ મજાની જે અગત્યની કલમો છે મિત્રો, અહીંયા તફાવત પૂરા થાય છે. અને હવે કલમોમાં પ્રથમ હું લઈશ કલમ નંબર 8. મારે દેવું જ છે જેટલું તમે જો ઈમાનદારીથી ભણવા આવ્યા છો, મારે દેવું જ છે તમને, બરાબર? મેટ્રોપોલિટન વિસ્તાર, ગામમાં કેટલા રૂપિયા લેશા ભણવાનું એ તો વિચાર કરો. કેટલા રૂપિયાની રોકડી કરે છે ને, હું તમને ફ્રીમાં દેવા આવ્યો છું. મારી રકમ તો સાવ નજીવી છે, 599 રૂપિયા હું કાયદો ભણાવું છું. હું લાસ્ટમાં તમને માહિતી આપું, અત્યારે આ ભણો 5-3-5 માર્ક. મેટ્રોપોલિટન વિસ્તાર, મેટ્રોપોલિટન વિસ્તાર ગુજરાતમાં એક અમદાવાદ. મેટ્રોપોલિટન વિસ્તાર કોને કહેવાય? તો 10 લાખ કરતા, કેટલા? 10 લાખ કરતા વધુ વસ્તી ધરાવતા, વધુ વસ્તી ધરાવતા વિસ્તારને મેટ્રોપોલિટન વિસ્તાર કહેવાય. કોણ કરે? તો કે રાજ્ય સરકાર. રાજ્ય સરકાર જાહેરનામું પ્રસિદ્ધ કરી, જાહેરનામું પ્રસિદ્ધ કરી કોઈ પણ વિસ્તારમાં જ્યાં 10 લાખ કરતા વધુ વસ્તી હોય તેને મેટ્રોપોલિટન વિસ્તાર બનાવી શકે છે, બરાબર છે? તો આ એક મુદ્દો થયો કલમ 8, મેટ્રોપોલિટન વિસ્તાર. સંખ્યાની દ્રષ્ટિએ પૂછાય તો 10 લાખ સંખ્યા આવશે. અને કોણ જાહેર કરે? તો રાજ્ય સરકાર. કેવી રીતે? તો કે જાહેરનામું પ્રસિદ્ધ કરીને. ત્યારબાદ મિત્રો કલમ નંબર 9 આવે છે. કઈ કલમ? કલમ નંબર 9, સેશન કોડ. સેશન્સ કોડ, સેશન્સ કોડ અથવા સેશન કોડ, સેશન ન કોડ, સેશન કોડ. રાજ્યને સેશન વિભાગમાં વેચું, દરેક સેશન સત્ર દીઠ એક સેશન કોર્ટની રચના કરવામાં આવે છે. રાજ્ય સરકાર જ કરે છે હાઈકોર્ટને પરામર્શ રાખીને, બરાબર? આ બધી વસ્તુ તમે જોઈ કલમ નંબર 9. ત્યારબાદ મિત્રો આગળ વાત કરું તો કલમ નંબર 9 પછી સીધી આવે છે 20. 20 એટલે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ બહુ સમજવા જેવી નથી એટલે આગળ વધશું. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રાજ્ય સરકાર નિમણૂક કરે. 21 મદદનીશ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, મદદનીશ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ. ત્યારબાદ સરસ મજાની કલમ નંબર 24 આવે છે પબ્લિક પ્રોસિક્યુટર. હવે પબ્લિક પ્રોસિક્યુટર એટલે શું? સરકારી વકીલ. શું થાય? સરકારી વકીલ, ફરિયાદીનો કેસ લડવા માટે સરકાર દ્વારા, બરાબર? સરકારના કેસ લડતા હોય બધું આવી જાય, બરાબર? તો આ કલમ નંબર 2U ની અંદર આપણે વ્યાખ્યા જોઈ હતી, કલમ નંબર 2U ની અંદર. અને 25 મદદનીશ પબ્લિક પ્રોસિક્યુટર, મદદનીશ પીપી, પીપી એટલે સરકારી વકીલ. અહીંયા એક સામાન્ય બેઝવાળી કલમ હોય તો આટલી તમારે યાદ રાખવી પડે. કલમ નંબર 8 મેટ્રોપોલિટન વિસ્તાર, 9 સેશન કોર્ટ, કલમ નંબર 20 એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, 21 મદદનીશ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, કલમ નંબર 24 પબ્લિક પ્રોસિક્યુટર એટલે કે પીપી જેને આપણે સરકારી વકીલ કહીએ છીએ, અને 25 મદદનીશ પબ્લિક પ્રોસિક્યુટર. યસ જાડેજા અજયસિંહ રાઈટ છે. આરજે પઢિયાર મને ખબર નથી, આઈ ડોન્ટ નો. ઓકે યસ પિન્ટુભાઈ સરસ, વેરી ગુડ.
ચાલો હવે સરસ મજાની જોગવાઈ, હવે જે અગત્યની છે ને, કારણ કે મારી પાસે હવે 20 મિનિટ છે અને 20 મિનિટમાં મારે ઘણું બધું દેવું છે, તો હવે અગત્યના બેઝ ઉપર જ વયો જાવ સીધો. તો પહેલી કલમ હું લઈશ, કલમ નંબર 41. 41 એટલે વગર વોરંટે પોલીસને ધરપકડ કરવાની સત્તા. વગર વોરંટે ક્યારે ક્યારે ધરપકડ કરી શકાય મિત્રો? પોલીસ અધિકારી, આ વન લાઈનમાં પૂછે, મુદ્દાસર એ પૂછાય, પોલીસ અધિકારી વગર વોરંટે ક્યારે ક્યારે ધરપકડ કરી શકે? કઈ કલમમાં જોગવાય? 41માં મિત્રો. વગર વોરંટે ક્યારે પકડી શકાય, ક્યારે પકડી શકાય? તો કે કોગ્નિસિબલ ગુનામાં વગર વોરંટે પોલીસ દબોચી શકે, પોલીસ પકડી શકે છે. પોલીસની નજર સમક્ષ કોઈ ગુનાહિત કૃત્ય થતું હોય તો પોલીસ વગર વોરંટે ધરપકડ કરી શકે છે. બરાબર, કોઈ પણ પુરાવા સાથે ચેડા કરતું હોય, સાક્ષી સાથે ચેડા કરતું હોય ત્યારે વગર વોરંટે ધરપકડ કરી શકાય. પી પ્રોક્લેવ, સજા કરાયેલ વ્યક્તિની વગર વોરંટે ધરપકડ કરી શકાય. સી ક્રિમિનલ, દોષિત જાહેર કરાયેલ વ્યક્તિની વગર વોરંટે ધરપકડ કરી શકાય. એસ સ્ટોલન પ્રોપર્ટી, ચોરીનો માલ રાખનાર વ્યક્તિની વગર વોરંટે ધરપકડ કરી શકાય. ઓ ઓફ ટ્રેક, પોલીસની ફરજમાં રૂકાવટ કરનાર વ્યક્તિની વગર વોરંટે ધરપકડ કરી શકાય. ડી ડેઝેટર, ફોજમાંથી ભાગેડું જાહેર થનાર વ્યક્તિની વગર વોરંટે ધરપકડ કરી શકાય. આઈ ઇસ્ટુમેટ, ચોરીના સાધનો રાખનાર વ્યક્તિની વગર વોરંટે ધરપકડ કરી શકાય. અને મિત્રો એ ત્યારબાદ આર રેસિડેન્ટ એડ્રેસ, સજા ભોગવીને છૂટો થયા બાદ પોતાનું સરનામું જણાવવાની ના પડે અથવા ખોટું સરનામું જણાવે ત્યારે વગર વોરંટે ધરપકડ કરી શકાય. ટોટલ આ 7 મુદ્દા અને બીજા 4 મુદ્દા કીધા એ 7, 8, 9, 10, 11 મુદ્દા છે કે જેમાં વગર વોરંટે ધરપકડ કરી શકાય છે. આવી સરસ મજાની, યસ પાયલબેન, સરસ, વેરી ગુડ. ટૂંકમાં વગર વોરંટે ક્યારે ક્યારે ધરપકડ કરી શકાય તો આપણે મુદ્દો જોયો. હવે 41ની પેટા કલમો છે, 41ની પેટા કલમો, 41A એટલે કે પોલીસ અધિકારી સમક્ષ હાજર થવા અંગેની નોટિસ. ઘણા વ્યક્તિને તમે આડોશ પાડોશમાં જોયા છે કે અમુક સમયે નોટિસ આવતી હોય, બરાબર, તો એ પોલીસ અધિકારી સમક્ષ હાજર થવા અંગેની નોટિસ એટલે કલમ નંબર 41 છે. જયકાંત સિખરે અંગૂઠો મારવા જવું પડ્યું હતું. આ તો ખાલી બેઝિક ઉદાહરણ છે, ન્યા જ આવે એવું નથી કહેતો, પણ જવું પડ્યું હતું અંગૂઠો મારવા પોલીસ સ્ટેશને. તો કદાચ આપણે એવું વિચારીએ કે ન્યા એને પોલીસ અધિકારી સમક્ષ હાજર થવા અંગેની નોટિસ ગઈ હશે, બરાબર. પણ 41B, કલમ નંબર 41B, 41B એટલે કે ધરપકડ દરમિયાન પોલીસ અધિકારીની ફરજો. ભાઈ પોલીસે ધરપકડ દરમિયાન શું ફરજો? તો કે પોલીસે પોતાનું સૌ પ્રથમ નામ જણાવવાનું, ત્યારબાદ એને ગુના સંદર્ભેનો ટૂંકો સારાંશ જણાવવાનો, એ આરોપીને એના નોમિનેટ વ્યક્તિને જાણ કરવાની, એ જામીન ઉપર છૂટવા હકદાર છે કે નહીં તેની પણ માહિતી આપવાની, એવી સરસ મજાની માહિતી. ત્યારબાદ 41C મિત્રો, 41C એટલે જિલ્લા કંટ્રોલ રૂમે જાણ કરવાની કોઈ પણ બાબતની. 41D છેલ્લી કલમ, 41D, ધરપકડ કરાયેલ આરોપી પોતાના મનપસંદ વકીલને મળી શકશે. ચાલો આમાંથી એક માર્ક નીકળે હો. તમે જો કોન્સ્ટેબલની પરીક્ષા દીધી હોય તો આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. વગર વોરંટે PSI દીધી હોય તો આ પ્રશ્ન પૂછાઈ ગયો. પેટા કલમ વાળો પ્રશ્ન પૂછાય તો આ મોઢે હોવી જોઈએ. આનું કન્ટેન્ટ અંદરનું ઘણું બધું આવે, બરાબર. ત્યારબાદ મિત્રો, ત્યારબાદ કલમ નંબર 42, નામઠામ જણાવવાની ના પાડે ત્યારે અનુસરવાની કાર્યવાહી. તમે પેટ્રોલિંગમાં હો અને એ દરમિયાન કોઈ આરોપીને શંકાસ્પદ હાલતમાં ઊભો રાખ્યો, એને પૂછ્યું તારું નામ શું? તો કે મારું નામ સુરેશભાઈ. તું ક્યાં રહે છો? તો કે હું ભાવનગર કાળિયાબીડમાં રહું છું. ઓકે, આ પોલીસની વાતચીતમાં પોલીસને શંકા જાય છે. પોલીસે એનું ID પ્રૂફ માંગ્યું, એણે એનું લાયસન્સ આપ્યું. લાયસન્સમાં એનું નામ સુરેશભાઈ નથી, એમાં નામ છે ચિરાગ મહેતા.
શું નામ છે? ચિરાગ મહેતા. તરત પકડાઈ ગયો, ખોટું નામ જણાવ્યું. આમાં લખ્યું તો કાળિયાબીડ, એ કાળિયાબીડમાં નથી રહેતો, એ કુંભારવાડામાં રહે છે. એડ્રેસ કુંભારવાડાનું બતાવે છે. સીધો લઈ લ્યો કલમ નંબર 42. નામઠામ જણાવવાની ના પાડે, અથવા ખોટું નામઠામ જણાવે ત્યારે ધડપકડ. બરાબર. ત્યારબાદ કલમ નંબર 43. આ કોન્સ્ટેબલમાં પૂછાઈ ગઈ કલમ નંબર 43. 43 એટલે કે પોલીસ તો ઠીક, તમે કે હોય ધડપકડ કરી શકીએ. કલમ નંબર 43, કલમ નંબર 43. નામઠામ જણાવવાનું ના પાડે ત્યારે એટલે 42. 43 એટલે કે ખાનગી વ્યક્તિ ધડપકડ કરે ત્યારે અનુસરવાની કાર્યવાહી. તમે કે હું કોઈ આરોપીની ધડપકડ કરી શકીએ, પણ ત્યારે અનુસરવાની કાર્યવાહી 43માં આપી છે. શું કીધું છે? કે જરૂરી સમય વેડપ્યા સિવાય જરૂરી ડ્રીલ વાપર્યા. ડ્રીલ એટલે મારવાનો નથી, તું ક્યાંનો છોન, હું કરવા કર્યો, આમ ન કરાય આપણે મારી ન શકીએ. એટલે કે જરૂરી સમય વેડપ્યા સિવાય, જરૂરી ડ્રીલ વાપર્યા સિવાય તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશને સોંપવા. તાત્કાલિક શબ્દ જે ભાવનગરના હોય એને સાંભળ્યો હશે, ખોડિયાર મંદિર જાગૃતિ સ્ટુડિયો, ખોડિયાર મંદિર જાગૃતિ સ્ટુડિયો તાત્કાલિક. કલમ નંબર 43 યાદ રેક નો રેક, વાર્તા બનાવી નાખવાની. જો તમે તાતણીઓ ધરો, ખોડિયાર મંદિર આવ્યો હોય તો તમને ખબર હોય, તાતણીયા ધરાનું વારંવાર એક્ઝામ ક્લાસ 3 ની એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે, ભાવનગર ખાતે ખોડિયાર માતાજીનું મંદિર. કલમ નંબર 44. હવે 42 મુજબ પોલીસ પકડે, 42 મુજબ પોલીસ પકડે નામઠામ જણાવવામાં, ખાનગી 43માં, તો 44માં વધ્યું કોણ? મેજિસ્ટ્રેટ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પોતાના હદ વિસ્તારમાં કોઈ પણ ગુનો બનતો અટકાવી શકે અને જરૂર જણાય તો ધડપકડ પણ કરી શકે. યાદ રો રે, યાદ રે કે નો રે. 42 પોલીસ, 43 ખાનગી, 44 મેજિસ્ટ્રેટ, ત્રણેયમાં ધડપકડ કીધી, 45માં અપવાદ આપી દીધો. શું આપ્યો? તો કે સશસ્ત્ર દળોની ધડપકડ સામે રક્ષણ. શું કીધું? સશસ્ત્ર દળોની ધડપકડ સામે રક્ષણ. આર્મી નેવી એરફોર્સ વાળાની ધડપકડ કરી શકાય નહીં એવી અપવાદ છે, પણ મેજિસ્ટ્રેટ કરી શકે જો ભાગેડું જાહેર થયો હોય. અહીં આપણે અપવાદ જોયો તો કઈ અપવાદ? કલમ નંબર 41 ડી ડેઝેટર અને કલમ નંબર 44 ને અપવાદ રાખવાનો. આ બે કલમ મુજબ પકડી શકાય, એ સિવાય પકડી શકાય નહીં. તો આમાંથી એક માર્ક રોકડો બને છે, આમાંથી એક માર્ક રોકડો. યાદ રાખવાની રીત, એકડા મૂકી દો પહેલા, 42 43 44 45, ચાર કલમ મૂકી દો. ચાર કલમ મૂક્યા પછી પહેલા મૂકો પોલીસ, પછી મૂકો ખાનગી, પછી મૂકો મેજિસ્ટ્રેટ અને પછી મૂકો આર્મીના જવાન, સશસ્ત્ર દળ. ચારે ચાર કલમ યાદ રહે, એક માર્ક અપાવે આપણને, જો આપણા નસીબ હોય તો. બરાબર છે. પણ નસીબ જ ફૂટલા હોય, પાંદડું દાડું પડ્યું હોય તો આપણો ક્યાંય ઉદ્ધાર થાય નહીં. બરાબર છે. ત્યારબાદ મિત્રો આગળ જઈએ, આપણે સરસ મજાની એક કલમ, જેવી 41 અગત્યની કીધી એવી જ કલમ નંબર 46 બહુ અગત્યની છે. કોન્સ્ટેબલના પીએસઆઈના પેપરમાં આમાંથી સ્ત્રીની ધડપકડ સંદર્ભે વિધાનવાચક પ્રશ્ન પૂછાઈ ગયેલો, આ 46. હવે આ 46 એટલે મિત્રો ધડપકડની રીત છે. શું છે? ધડપકડની રીત. ધડપકડની રીત ભાઈ, આડેધડ જેમ પિક્ચરમાં અને સીઆઈડીમાં આપણે જોઈએ છીએ એમ ધડપકડ ન થાય. સીઆરપીસી એ પ્રોસીઝર, કાર્યવાહી વાળો કાયદો છે. ધડપકડની આખી એક રીત દર્શાવી છે. આડેધડ ધડપકડ ના હોય સૌ પ્રથમ શું કરવાનું? તમે પોલીસ છો અને સામે આરોપી છે તો ધડપકડ કઈ રીતે કરવાની? તો સૌ પ્રથમ ઈશારા ચેષ્ટાઓ દ્વારા જણાવવું. શું કહેવાનું? સૌ પ્રથમ પહેલો મુદ્દો, ઈશારાઓ અને ચેષ્ટાઓ દ્વારા. મારી ભાષામાં કહું તો આ પોલીસ છે અને આરોપી છે, તો સૌ પ્રથમ ઈશારા ચેષ્ટાઓ દ્વારા કહેવાનું, હાલ ભાઈ ગાડીમાં બેસી જા. હું કહેવાનું? હાલ ભાઈ ગાડીમાં બેસી જા. ઈશારણ ચેષ્ટાઓ આરોપીને કરી, આરોપી ગાડીમાં નથી બેસતો તો હવે શું કરવાનું? એના શરીરનો સ્પર્શ કરવાનો. શું કરવાનો? શરીરના નો સ્પર્શ કરીને પકડવાનો. સ્પર્શ કરીને એટલે કે એનો હાથ પકડવાનો, હાથ પકડીને ગાડીમાં બેસાડવાનો પ્રયાસ કરવાનો. મારી ભાષામાં કહું છું, બાકી શરીરનો સ્પર્શ કરીને. જો મહિલા આરોપી હોય, મહિલા આરોપી હોય, આરોપી તો મહિલા અધિકારી દ્વારા જ, બધાને ખબર હોય તો મહિલા અધિકારી દ્વારા જ તેના શરીરનો સ્પર્શ કરવાનો, તેના શરીરનો સ્પર્શ કરવાનો. કોઈ પુરુષ અધિકારી મહિલાનો સ્પર્શ શરીરનો ના કરી શકે. બરાબર છે. ચાલો શરીરનો સ્પર્શ કરીને ગાડીમાં બેસાડવાનો પ્રયાસ કર્યો, એ ધડપકડ ટાળવા માટે બળ પ્રયાસ કરે છે. શું કરે છે? બળ પ્રયાસ કરે છે. હું કરવાનું? હવે મારવાનો?
હવે સોટી જવાનું. પણ કેટલું? લિમિટમાં. ઈ કે છે અહીં 46, જો શરીરનો સ્પર્શ કરવાથી ધડપકડ ટાળવાનો, ધડપકડ ટાળવાનો પ્રયાસ કરે, પ્રયાસ કરે તો આરોપી જેટલું બળ વાપરે, આરોપી જેટલું બળ વાપરે, બળ વાપરે એટલું જ પોલીસ અધિકારી વાપરી શકે, એટલું જ પોલીસ અધિકારી વાપરી શકે. એનાથી વધારે પોલીસ મારી ન શકે, એનાથી વધારે પોલીસ મારી શકે નહીં. મારો એક પ્રશ્ન છે કે ધરપકડ દરમિયાન આરોપીનો મૃત્યુ નિપજાવી શકાય? કોઈ પોલીસ અધિકારી ધરપકડ દરમિયાન પોલીસ અધિકારી આરોપીનું મૃત્યુ નિપજાવી શકે? તો કે હા, ચોક્કસ નિપજાવી શકે. ક્યારે? તો કે જો આરોપી જન્મટીપ અથવા મોતની સજાને, મોતની સજાને પાત્ર, સજાને પાત્ર ગુનેગાર છે, પાત્ર ગુનેગાર છે અને ધરપકડ ટાળવા માટેનો બળ પ્રયાસ કરે છે અને સામો પોલીસના બળ પ્રયાસ દરમિયાન મૃત્યુ થાય છે તો તે કાયદેસરનું ગણાશે, પોલીસ ઉપર કોઈ કાયદેસર કાર્યવાહી થશે નહીં. સ્ત્રીની ધરપકડ રાત્રે કરી શકાય? તો કે રાત્રે સ્ત્રીની ધરપકડ, સ્ત્રીની ધરપકડ ના કરી શકાય, ના કરી શકાય. તમને એવું થાય કે સાહેબ ખોટું ભણાવ્યું, સાહેબે ખોટું ભણાવ્યું, મેં પકડી લીધું. ઘણા તો ખોટું જ શોધવા ઊભા હોય, ઘણા તો ખોટું હું આવે છે શોધવા, પણ સાચું કેટલું ગયું એ તો જોવો. બરાબર? તો મિત્રો, સ્ત્રીની ધરપકડ રાત્રે અપવાદરૂપ સંજોગોમાં કરી શકાય. 2005 સુધારો છે ને, એક્ઝામમાં આ પૂછાય છે, એક્ઝામમાં આ પૂછાય છે. સ્ટાર કરવા જેવો પોઈન્ટ તો આ છે કે સ્ત્રીની ધરપકડ સંદર્ભે ખોટું વિધાન ચકાસો, અથવા તો સ્ત્રીની ધરપકડ સંદર્ભે સાચું વિધાન ચકાસો. સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા સ્ત્રીની ધરપકડ રાત્રે કરી શકાય? તો કે હા, અપવાદરૂપ સંજોગોમાં કરી શકાય, અપવાદરૂપ સંજોગોમાં સ્ત્રીની ધરપકડ કરી શકાય. સ્ત્રીની ધરપકડ અપવાદરૂપ સંજોગોમાં, અપવાદરૂપ સંજોગોમાં કરી શકાય. કેવી રીતે કરી શકાય? કેવી રીતે? રાત્રે કરવાની થાય તો શું કરવાનું? તો મેજિસ્ટ્રેટની પૂર્વ મંજૂરીથી, મેજિસ્ટ્રેટની પૂર્વ મંજૂરીથી મહિલા અધિકારી જોડે રાખીને, મહિલા અધિકારી જોડે રાખીને કરી શકાય, જોડે રાખીને કરી શકાય. ઓકે, મેજિસ્ટ્રેટને વિપુલભાઈ વાઘેલા, સરસ, વેરી ગુડ. હા, કરી જ શકે ને સિંધુભાઈ, એ પોઈન્ટ તો મેં અહીંયા કીધો. સ્વ બચાવનો અધિકાર તો બધાને છે, 96 થી 106 અંદર જોયો ભાઈ. હિન્દીમાં જેને કોમેન્ટ કરીને એમને જવાબ આપું છું, કોમેન્ટ પછી પહેલાં આ સમજી લ્યો. ચાલો, 46 ક્લિયર? જો કેટલી મસ્ત મજાની સમજાય. આ 30 મિનિટની કલમ છે, મેં 5 મિનિટમાં આપી તમને, 5 જ મિનિટમાં આપી. આ 46 એક માર્ક બને અહીંથી. બરાબર, 46 ક્લિયર? તો આગળ વધીએ. હવે તો બહુ અગત્યની કલમો ઉપર મારે જવું પડશે, કારણ કે સીઆરપીસી તો બહુ મોટું છે. બાકી 47, 48, 49 સમગ્ર ભારતમાં પીછો કરીને ધરપકડ કરી શકાય. કલમ નંબર 57, કલમ નંબર 53A, 54A. બરાબર, બળાત્કારના કેસમાં આરોપીની મેડિકલ તપાસણી. બરાબર, ઘણી બધી કલમો. મુસાફરી સમય બાદ કરતાં 24 કલાકમાં, કેટલી કલાકમાં? 24 કલાકમાં તેને હાજર કરવો પડે. પણ મુસાફરી સમય બાદ કરતાં, મુસાફરી સમય બાદ કરતાં આવું બધું ઘણું બધું છે, પણ એ અધૂરું રહી જાય. બરાબર, એના કરતાં જે આપવું એ સરસ આપવું, એવા ઈરાદા સાથે આપણે આગળ વધીએ. સરસ મજાની જોગવાઈ સાથે સીધા જઈએ, પડીએ. ક્યાં પડીએ? તો મિત્રો, સમન્સ ઉપર. ક્યાં પડવાનું છે? સમન્સ ઉપર. સમન્સ કલમ નંબર 61 થી 69. ત્યારબાદ મિત્રો, વોરંટ. વોરંટ એટલે 70 થી 81 વોરંટ. ત્યારબાદ મિત્રો, ફરારીનામું. ફરારીનામું કલમ નંબર 82, કલમ નંબર 82. અને ત્યારબાદ મિત્રો, મિલકત જપ્તી. મિલકત જપ્તી કલમ નંબર 83. અને ત્યારબાદ 84, 85 અને 86, વાંધા અરજીને એ મુદ્દો, એ મુદ્દો. સરસ મજાની બાબત છે. 438 પરેશભાઈ આવી જાય, ચિંતા ના કરતા, મારા કન્ટેન્ટમાં હોય જ. બરાબર, એ તો મોસ્ટ ટાઈમ બી બધી વસ્તુઓ છે. ચાલો, સમન્સ, વોરંટ, ફરારીનામું, મિલકત જપ્તી અને મિલકત જપ્તી અંગે વાંધા અરજી.
સમસ કોને કહેવાય? સમસ એટલે શું? તો કે કોર્ટમાં હાજર રહેવાનો આદેશ એટલે સમન્સ. સમન્સ હંમેશા કોર્ટ દ્વારા કાઢવામાં આવે. સમન્સ બે પ્રાંતમાં હોય. સમન્સની બજવણી પોલીસ અધિકારી અથવા કોર્ટના નિમાયેલ કોઈ અધિકારી કરતા હોય છે. સંસ્થાપિત મંડળીને સમન્સ બજવવાનું હોય તો તેના પ્રમુખ ઉપપ્રમુખને સમન્સની બજવણી કરવાની. કોઈ સરકારી નોકરના નામનું સમન્સ નીકળે તો તેના ઉપલી અધિકારીને સમન્સની બજવણી કરવાની. પહેલો સગો પાડોશી સમન્સની બજવણી પાડોશીને કરી શકાય, કદાપિ ન કરી શકાય. ઘરના નોકરને સમન્સની બજવણી કરી શકાય, કદાપિ ના કરી શકાય. ઘરના કોઈ પણ જો આરોપી હાજર ના હોય, સમન્સમાં જેનું નામ છે વ્યક્તિ હાજર ના હોય, તો ઘરના કોઈ પણ પુખ્ત વયના વ્યક્તિને સમન્સની બજવણી કરી શકાય. ઘરે કોઈ હાજર ના હોય તો સમન્સની છાપ દિવાલ કે દરવાજા ઉપર દેખાય તેવી રીતે મારવાની હોય છે. જો વ્યક્તિ પોતે મળી આવે તો એક નકલ એને દેવાની અને એક આપણી પાસે રાખવાની, સમન્સ વાંચી સંભળાવવાનું અને આપણા પાસે જે નકલ રહે એમાં સહી કરીને પાછું બી આવવાનું. જો સ્થાનિક હદની બહાર સમન્સની બજવણી હોય તો તે કોર્ટને મોકલી દે, ત્યાંથી એની બજવણી થઈ જશે. જો વારંવાર સમન્સની બજવણી કરવાથી આરોપી હાજર ના થાય તો હવે એનું નીકળે વોરંટ. શું નીકળે? વોરંટ. વોરંટને ટૂંકી ભાષામાં, મારી ભાષામાં કહું, વોરંટ કોને કહેવાય? તો વોરંટ એટલે સીધી ધરપકડ કરવાનો આદેશ એટલે વોરંટ. વોરંટ એટલે સીધી ધરપકડ કરવાનો આદેશ. વોરંટ પણ કોર્ટ દ્વારા કાઢવામાં આવે. વોરંટ વ્યક્તિના નામનું નીકળે છે. 93 સર્ચ વોરંટ છે, જગ્યાના નામનું નીકળે, અહીંયા વ્યક્તિના નામનું નીકળે. વોરંટ એક પ્રાંતમાં હોય, વોરંટની બજવણી પોલીસ અધિકારી અથવા કોર્ટ દ્વારા નિમાયેલ વ્યક્તિ કરે. વોરંટથી મળી આવેલ વ્યક્તિને વોરંટનો સારાંશ વાંચી સંભળાવવાનો, વોરંટ દેખાડવાનો, એની ધરપકડ કરીને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાનો, ત્યારબાદ મેજિસ્ટ્રેટની કાર્યવાહી. વારંવાર સમસ બજવું, કોર્ટમાં હાજર ના થયો, વોરંટથી આરોપી જડ્યો નહીં, એટલે હવે એનું નીકળે ફરારી નામું. ફરારી નામું એટલે મિત્રો વોન્ટેડ જાહેર થાય. શું થાય? વોન્ટેડ જાહેર થાય. વોન્ટેડ, વોન્ટેડ. ફરારી નામું કેટલા દિવસનું હોય? 30 દિવસનું હોય. આ એક્ઝામમાં પ્રશ્ન પૂછાય, ફરારી નામું કેટલા દિવસનું હોય? 30 દિવસનું. જાહેર જગ્યાએ પોસ્ટરો બેનરો મારવામાં આવે, ન્યૂઝપેપરમાં એડ દેવામાં આવે, આ વોન્ટેડ જાહેર થયું. 30 દિવસમાં એ આરોપી કોર્ટમાં હાજર ના થાય તો હવે એની કલમ નંબર 83, કલમ નંબર 83 મુજબ એની મિલકત જપ્તી થાય. જો મિલકત જપ્તી પશુધન અથવા તો બગડી જાય તેવી હોય તો તેની હરાજી કરી નાખવાની, બીજી મિલકત હોય તો રાખવાની, જપ્ત કરવાની, સીલ મારવાની. મિલકત જપ્ત કરનાર વ્યક્તિ વાંધા અરજી, વાંધા અરજી આ એક્ઝામમાં પૂછાય, 6 મહિનામાં કરી શકે. જપ્ત થયેલી મિલકતની 6 મહિનામાં વાંધા અરજી કરી શકે છે. ચાલો આટલું કન્ટેન્ટ રેડી. સરસ મજાનો એક ટોપિક લીધો આપણે. સમન્સ, સમન્સ એટલે કોર્ટમાં હાજર રહેવાનો આદેશ. વોરંટ એટલે વ્યક્તિની ધરપકડ કરવાનો સીધો આદેશ. ફરારીનામું એટલે વોન્ટેડ, 30 દિવસનું ફરારીનામું હોય. મિલકત જપ્તી આખી એક વાર્તા છે, આખી એક વાર્તા છે. અટલા સુધી ક્લિયર? જય આશાપુરામાં જય સોનલ, જય મોગલ, વિજય માલ્યાનો યસ. ડિસલાઇક ભલે ને કરે હર્ષદ સોલંકી, કોઈ વાંધો નહીં, કરવા દો. આપણે લાઇક કરાર રાખો, 1500 પહોંચાડો, હજી બહુ ઓછી છે, બરાબર. તમે બધા એક લાઇક આપી દો. જો આ તમને મારી મહેનત, મારો પરસેવો દેખાતો હોય તમારા માટે, તો એક લાઇક આપી દેજો. અને આવતીકાલે પાછો એવિડન્સનો આપણો કાયદા સપ્તાહ ચાલુ જ છે, તો કાલે 9 વાગે એક્ઝેક્ટ હું તો આવી જઈશ. તમે તમારા સમય ચૂકતા નહીં. અરે 30 દિવસ વોન્ટેડ જાહેર થયો, 30 દિવસ એને કહી દીધું કે હવે છેલ્લા 30 દિવસ આપીએ છીએ તો કોર્ટમાં હાજર થઈ જજે, ન કહો હવે તારી મિલકત જપ્તી થાય. આખી એક વાર્તા છે બહુ મોટી, બરાબર. અટલા સુધી ક્લિયર? એકવાર ઓકે કહી દો મિત્ર. અટલા સુધી ક્લિયર? જય ઠાકર, જય ઠાકર. લીંબાભાઈ, આટલું ક્લિયર છે? આપણે ભણવા વાળા ભણે તો એ બસ છે, પછી ક્યાં ચિંતા છે. એકવાર શેર કરી દેજો. આપણે કાલનો આંકડો તો વટાડવો જ પડે ભાઈ, તો જ આગળ કાલે એવિડન્સમાં મજા આવે. આઈપીસીમાં જે આંકડો હતો એને પાર કરો ફટાફટ, બરાબર. અને મેને આપકો વાદા કિયા હો, વાદા કરકે નિભાયા, તો આપકો ભી કરના પડેગા. આપકી ફી ક્યા હૈ? આપકો આપકે મિત્ર સર્કલ જો હૈ, જો પોલીસ ભરતી બોર્ડ, પોલીસ પીએસઆઈ એએસઆઈ કોન્સ્ટેબલ કી એક્ઝામ કી પ્રિપરેશન કર રહે હૈ, ઉસકો હમારી એ લેક્ચર કી લિંક શેર કરની હૈ. દૂસરા કોઈ ચાર્જ આપકો ચુકાના નહીં હૈ. આપકા કામ યહી હૈ કે એક વિડીયો કો લાઇક કરે, વિડીયો કો શેર કરે ઓર એ ચેનલ કો સબસ્ક્રાઇબ કરે. ઇતના હી મેં આપકે પાસ માગતા હું.
बराबर ने, विजयभाई रूपाणी आता है जाता है, चलो ओके छे, चलो आगळ जाइए। पुलिस नी गाड़ी में बेसवुं छे एमने, तमारे पीसीआर में रोल्ला पड़े हो, रोल्ला पीसीआर में निकलो, बोलेरा में निकलो, खूब मजा आए। देश की रक्षा करवा माटे खाकी वर्दी यार जुनून थी पहेरजो। चलो आगळ वधीए, हवे सरस मजानो आगळ वधीए। चलो क्या पहोंच्या आपणे, छ्यासी, छ्यासी थी सीधा आवी जईए अहींया सर्च वॉरंट 93, 93 बोले तो सर्च वॉरंट। જગ્યાના નામનું નીકળે ભાઈ, જગ્યાની તપાસ લેવા માટે અગત્યનું હોય તો આ પ્રકરણ નંબર 8 નું જાહેર સુલે શાંતિ માટેના જામીનગીરી બાબતે છે, 108, 109 અને 110 આ વન લાઇનમાં પૂછાય છે, આ કલમ હો વન લાઇનમાં પૂછાય છે મિત્ર। તો ચોક્કસ આને યાદ રાખવા માટે મારી પાસે એક સૂત્ર છે, રાસરી, આ ત્રણમાંથી એક પૂછાય, આ ત્રણમાંથી એક પૂછાય, મારી પાસે એક સૂત્ર છે રાસરી। આ જામીનગીરી બાબત એનું છે, શેનું જામીનગીરી, સારા વર્તણૂક માટેના જામીનગીરી, બરાબર 360 ની અંદર જે કલમની અંદર આપવામાં આવ્યું છે એ રીતના રાજ સોરી જાહેર સુલે શાંતિ બાબતના જામીનગીરી સંદર્ભેની આ જોગવાઈ છે। રા એટલે મિત્રો ટૂંકમાં લખું છું, રાજદ્રોહી બાબતોના પ્રચાર કરનાર વ્યક્તિ પાસેથી સારા વર્તણૂકના જામીનગીરી, સ એટલે શંકાસ્પદ બાબતોના વ્યક્તિ પાસેથી સારા વર્તણૂકના જામીનગીરી, અને રી એટલે રીઢા ગુનેગારો પાસેથી, રીઢા ગુનેગારો પાસેથી સારા વર્તણૂકના જામીનગીરી। ચાલો આ ત્રણમાંથી જો આપણા નસીબ હોય પીએસઆઈ એએસઆઈ કોન્સ્ટેબલમાં એક માર્ક પૂછાઈ જાય તો એટલા માટે, આમ તો 106 થી 110 છે, 106 થી 110 છે, પણ તમારા માટે હું જો બહુ અંદરથી તારણ કાઢું તો 108 થી 110 યાદ રાખજો। રાસરી 106 થી 107 વાંચી લેવાની હો, ભૂલતા નહીં પાછા, એવું નહીં કે આજ કરાવું એટલું જ તે, આ તો કાંઈ નથી, બરાબર લેક્ચરની અંદર તો આનું કોષ્ટક ભણાવું કે આને કોણ આપી શકે, કેટલા વર્ષના આપી શકે એ ડિટેલની માહિતી આપું, આખું કોષ્ટક સમજાવું 20 થી 25 મિનિટ, બરાબર। રીઢા ગુનેગાર એટલે વારંવાર ગુનો કરતા એવા, બરાબર। એક ભાઈ તો હજી મેજિસ્ટ્રેટમાં જ પડ્યા, મેજિસ્ટ્રેટ એટલે હું, તો લેક્ચર જોઈ લેજો, અગાઉ મૂકેલા છે મેજિસ્ટ્રેટ એટલે શું, નિયમોને જો આ કાયદા સપ્તાહમાં તમે નિયમોનું પાલન કરશો તો બહુ ભણવાની મજા આવશે, બહુ ભણવાની મજા આવશે, કારણ કે પહેલી કલાક મારી બીજી 30 મિનિટ તમારી, મેં એવું કીધેલું છે તમને। ચાલો ખોટો સમય નહીં બગડવું, હજી વાઘેલા મયુરભાઈ તમને કહું છું, સમજી જાઓ, તમને કહું છું, બરાબર। ચાલો આગળ વધીએ, 110 પછી હવે આગળની કલમ ઉપર જવું છે, 125, ખૂબ જ અગત્યની 125, 125 એટલે મિત્રો ભરણ પોષણ, શેની છે, ભરણ પોષણ। હવે આ ભરણ પોષણ કોને કોને મળે, ભરણ પોષણ કોને કોને મળે, તો ત્રણ નામ તો તમને બધાને ખબર હોય, માતા પિતા, માતા નોતા પિતા, હો અહીંયા આપણે માતા પિતા મમ્મી પપ્પાની વાત કરીએ, આમ તો મમ્મી નો કહેવાય, મમ્મીને ગુજરાતીમાં જોઈએ, ઇંગ્લિશ મમ્મી શબ્દ ગુજરાતીમાં જોઈએ તો સડી ગયેલી લાશ થાય, મમ્મી એટલે સડી ગયેલી લાશ થાય, સાચો શબ્દ બા છે, બા છે, શું છે, માતા, બરાબર, માતા પિતા, ત્યારબાદ મિત્રો બાળકો, બાળકો અને તમારી અર્ધાંગીની એટલે કે તમારી પત્ની, આ ત્રણ વ્યક્તિ ભરણ પોષણને હકદાર છે। પતિને ભરણ પોષણ મળે, ઘણા દેવાય પ્રશ્ન પૂછે, પતિને ભરણ પોષણ મળે તો કે હા પતિને પણ મળે, લગ્ન બાદ જો પતિ ખોટખોપણ વાળો થાય અને એની પત્ની સરકારી નોકરી અથવા તો પત્ની કમાતી હોય તો પતિ પણ પોતાની પત્ની પાસે ભરણ પોષણનો દાવો કરી શકે। કલમ નંબર 126-127 ની અંદર ભરણ પોષણની રકમ સંદર્ભે વાત કરી, ત્યારબાદ આગળ વધીએ મિત્રો, આગળ વધીએ 129, મુલકી દળના સભ્યો દ્વારા મંડળી વિખેરવા બાબત, મુલકી દળના સભ્યો દ્વારા, દળના સભ્યો દ્વારા મંડળી વિખેરવા બાબત, બરાબર, મુલકી દળના સભ્યોથી મંડળી ના વિખેરાય તો 130, સશસ્ત્ર દળોના સભ્યો દ્વારા મંડળી વિખેરવા બાબત, સશસ્ત્ર દળોના સભ્યો દ્વારા મંડળી વિખેરવા બાબત, સરસ મજાની છે, અપકી બાર ખાકી પાર ધાપાભાઈ, સરસ, વેરી ગુડ। આ સૂત્ર લઈને સવારે જાગો ને કે આફેર તો પોલીસ કોન્સ્ટેબલ બનવું જ છે, જો આવી મહેનત તમે કરશો તો ચોક્કસ તમે બની જશો। વાંચવાનું રેડિંગ 6 કલાક તમારું અત્યારે ડેઇલીનું હોવું જોઈએ, ભલે બધું વચાઈ ગયું હોય તેમ છતાં 6 કલાક તમે કાઢો, ભલે નોકરી કરતો હોય જે કરો, બરાબર। ચાલો 129, મુલકી દળના સભ્યો દ્વારા ગેરકાયદેસરની મંડળી વિખેરવા બાબત, અને એનાથી ન થાય તો સશસ્ત્ર દળ, સશસ્ત્ર દળ કમાન્ડિંગ ઓફિસરના કહ્યા મુજબ આખી ટુકડી કામ કરશે, જરૂર જણાય એટલો જ બળ પ્રયાસ કરવો, જાન માલને નુકસાન થવા દેવું જોઈએ નહીં। ત્યારબાદ આ કોરોનાની મહામારી વચ્ચે એક કલમ બહુ જોવા મળી,
જેનું નામ છે 144. 144 નો આખો મેં વિડીયો મૂકેલો છે યુટ્યુબમાં, સર્ચ કરી લેજો. 144 એટલે કરફ્યુ, કરફ્યુ, કરફ્યુની ધારા છે 144. આનો આખો લેક્ચર આ 144, પછી 154 એફઆઈઆર, આ બધી હારે જ છે. આનો વિડીયો યુટ્યુબમાં છે, બહુ ડીપમાં છે, એટલે જોઈ લેજો. ત્યારબાદ મિત્રો 172 કેસ ડાયરી. શું છે? કેસ ડાયરી અથવા તો સ્ટેશન ડાયરી, કેસ ડાયરી, પોલીસ ડાયરી. 173 ચાર્જશીટ, ચાર્જશીટ. અને 174 ઇન્ક્વેસ્ટ પંચનામું. કેવું પંચનામું? ઇન્ક્વેસ્ટ પંચનામું. મૃત્યુના કારણો તપાસવા, મૃત્યુ સંદર્ભે શંકા હોય ત્યારે આ લખીને આમાં આમાંથી એક પૂછાય, એક પૂછાય. એક રહી ગઈ 167, રહી ક્યાંથી જાય, છોડવાની જ નથી ને. 167 એટલે રિમાન્ડ, બરાબર. તો આ આટલી કલમો તમારે ખૂબ ડીપમાં સમજવી પડે, ખૂબ ડીપમાં. એમ કોઈ એમ ના કહેવાય કે આમાંથી એકાદો માર્ક તો પૂછી જ નાખે, કારણ કે આ રોજ બરોજ ક્યાંક ને ક્યાંક જોવા મળતી કલમો છે. 144નું જાહેરનામું પ્રસિદ્ધ થાય. આ 144 કરફ્યુની ધારા છે. કરફ્યુ ક્યારે લાગે? કોમી રમખાણો ફાટી નીકળે, હુલ્લડ ફાટી નીકળે, કોઈ વિરોધ પ્રદર્શન હોય ને એ દરમિયાન બહુ વિકરાળ કોઈ આગ લગાડવાના પ્રયાસ કરતું હોય, મારામારીના ગુનાઓ થતા હોય, જાહેર સુલેશાંતિ વિરુદ્ધના ગુનાઓ થતા હોય, કોઈ રોગચાળો ફાટી નીકળે, રોગચાળો ફાટી નીકળે ત્યારે કરફ્યુ લાગે. ચૂંટણી સમયે કરફ્યુની ધારા લગાડી શકાય, યુદ્ધ સમયે કરફ્યુની ધારા લગાડી શકાય, બરાબર છે. કેટલા સમય કોણ લગાડી શકે, ડિટેલ સહિત વિડીયો મૂકેલો છે. પ્લીઝ જો તમારે આમાં વધારે ઇન્ટરેસ્ટ હોય તો આ લેક્ચર આખો સીઆરપીસીનો પડેલો છે, યુટ્યુબમાં જોઈ લેજો. ત્યારબાદ મિત્રો એફઆઈઆર, એફઆઈઆર એટલે એનું પૂરું નામ ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, પ્રથમ દર્શનીય અહેવાલ, પ્રથમ માહિતી અહેવાલ. પોલીસ અધિકારીએ તપાસ કરવાની કાર્યવાહીની નોંધ એફઆઈઆરની અંદર નોંધાતી હોય છે. એફઆઈઆર હંમેશા ભોગ બનનાર વ્યક્તિના શબ્દમાં નોંધાય, કોગ્નિઝિબલ ગુનામાં જ એફઆઈઆર નોંધાય. એફઆઈઆર વાંચી સંભળાવવાની, વાંચી સંભળાવ્યા બાદ એક નકલ 0 રૂપિયામાં, 0 રૂપિયામાં ભોગ બનનાર વ્યક્તિને આપવાની, વિનામૂલ્યે, વિનામૂલ્યે આપવાની રહેશે. આવી ડિટેલ છે. કેસ ડાયરી, સ્ટેશન ડાયરી આપણે જેને કહીએ, પોલીસની યાદદાસ્ત તાજી કરવા માટે આનો ઉપયોગ થાય છે. પુરાવામાં ના લઈ શકાય, પુરાવામાં ના લઈ શકાય. પોલીસની યાદદાસ્ત તાજી કરવા માટે, યાદદાસ્ત તાજી કરવા માટે આનો ઉપયોગ થાય છે, બરાબર. ત્યારબાદ ચાર્જશીટ, ચાર્જશીટ કોને કહેવાય? પોલીસ તપાસ પૂર્ણ થયે મેજિસ્ટ્રેટને મોકલવામાં આવતો છેલ્લો રિપોર્ટ એટલે ચાર્જશીટ. પોલીસ તપાસ પૂર્ણ થયે મેજિસ્ટ્રેટને મોકલવામાં તો આખરી રિપોર્ટ એટલે ચાર્જશીટ. સામાન્ય સંજોગોમાં 60 દિવસમાં, મહત્તમ 90 દિવસમાં ચાર્જશીટ રજૂ ના થાય અને આરોપી બિનજામીન પાત્ર ગુનેગાર હોય તેમ છતાં તેને જામીન ઉપર છોડવો પડે. કલમ નંબર 173 આપ્યું છે. આરોપી બિનજામીન પાત્ર છે અને 90 દિવસમાં ચાર્જશીટ ફાઇલ તૈયાર ના થાય તેમ છતાં તેને જામીન ઉપર છોડવો પડે, ભલે બિનજામીન પાત્ર ગુનેગાર રહ્યો, બરાબર. અને ત્યારબાદ 174 ઇન્ક્વેસ્ટ પંચનામું, એટલે કે મૃત્યુ સંદર્ભે શંકા હોય, મૃત્યુના કારણો તપાસવાના હોય, કારણો તપાસ, આનું મૃત્યુ કઈ રીતે થયું એ જોવા માટે, એ જોવા માટે મિત્રો 174 મૃત્યુ, 174 ઇન્ક્વેસ્ટ પંચનામું હાથ ધરાય. ઘણા 0 FIR પૂછે. 0 FIR કોને કહેવાય? ગુનો ભાવનગરમાં બન્યો છે, આ ભાવનગર છે, ભાવનગરમાં ગુનો બન્યો ને એ વ્યક્તિ કચ્છમાં એફઆઈઆર, સ્થાનિક અદની બહાર એફઆઈઆર ફાડવામાં આવે, 0 FIR સામાન્ય છે, આવું કાંઈ પૂછાય નહીં, ચિંતા ના કરતા. તો આ આટલું કન્ટેન્ટ, 174, 167 રિમાન્ડ, આ પૂછાય, આંકડાકીય પ્રશ્ન પૂછાય. રિમાન્ડની જોગવાઈ સીઆરપીસીની કઈ કલમમાં છે? 167માં રિમાન્ડની જોગવાઈ. રિમાન્ડ મહત્તમ કેટલા દિવસ? રિમાન્ડ મહત્તમ 15 દિવસ. રિમાન્ડ મહત્તમ 15 દિવસ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે આ. રિમાન્ડ મહત્તમ 15 દિવસ, એકાંત કેદ પૂછાય, એકાંત કેદ. કાલે જ મેં ભણાવ્યું એકાંત કેદ, એકાંત કેદ આવે તો 14 દિવસ. કેટલા દિવસ? 14 દિવસ આવે. રિમાન્ડ આવે તો 15 દિવસ આવે. સમરી ભણાવજો કાલે, કાલે સમરી ન આવે, કાલે આવે એવિડન્સ. સમરી ભણવી હોય તો રૂબરૂમાં ઓફલાઈન આવી જજો, ભણાવી દઈશ સમરી, બરાબર. બધી સમરી આવી જશે, ચિંતા ના કરતા. થેન્ક યુ.
थैंक यू ऑल ऑफ यू, थैंक यू अजय भाई ठाकुर, थैंक यू उषाबेन, थैंक यू। बे अलग अलग छो, बे अलग अलग छे, तफावत छे स्टेशन डायरी में एमां हो, एक नथी, हूँ एवं नथी कहते, एक नथी हो, अलग छे बराबर। एना माटे ऊंडाणथी अभ्यास करवो पड़े भाई। चालो एनाथी आगळ मध्ये मित्रों, आपणे क्यां पहोंच्या, 174। हवे सीधो हूँ ठेकड़ो मारू छू सरस मजानी कलम उपर 306 मां। 306 मित्रों, 306 एटले ताजनो साक्षी। केवो साक्षी? ताजनो साक्षी, जेने आपणे गुना साथी, जेने आपणे सहभागीदार, सहभागीदार कहीए छीए, માફીને હકદાર છે ઓ આ વ્યક્તિ, તાજનો સાક્ષી। ગુના સંદર્ભેની તમામ ડિટેલ સ્વીકારી લે અને ગુના સંદર્ભેની બધી જગ્યાએ જઈને પોલીસ સમક્ષ બધું સ્વીકારી લે, મેજિસ્ટ્રેટ સમક્ષ સ્વીકારી લે અને એને તાજનો સાક્ષી જાહેર કરવામાં, તાજનો સાક્ષી જો કોર્ટ ધારે તો એની સજાની જોગવાઈ હળવી પણ કરી શકે અને સાવ માફ પણ કરી શકે કલમ નંબર 306 મુજબ। ત્યારબાદ મિત્રો 360, 360 એટલે સારા વર્તણૂકના અજમાયશ ઉપર, સારા વર્તણૂકના આજમાઈશી ઉપર જામીનગીરી, જામીનગીરી 21 વર્ષની ઉંમરની વાત કરે છે અહીંયા બરાબર। અને છેલ્લી કલમ મારી 438, ડોક્ટર પ્રવીણ તોગડિયાના આશારામ બાપુ, 438 એટલે કે આગોતરા જામીન, આગોતરા જામીન। મિત્રો આગોતરા જામીન કોને કહેવાય? આગોતરા જામીન એટલે શું? આશારામ બાપુએ ખબર એની ધરપકડ થઈ ત્યારે આગોતરા જામીનની અરજી કરી, આગોતરા જામીનની અરજી કોર્ટે ફગાવી એવું આપણે સાંભળ્યું હોય। ડૉક્ટર પ્રવીણ તોગડિયા અમદાવાદ આગોતરા જામીનની અરજી કરી કોર્ટે આપી। આગોતરા જામીન એટલે શું? તો કે આગોતરા જામીન એટલે કે જ્યારે વ્યક્તિને પોતાની ધરપકડ થવાની ધાસ્તી ઊભી થાય, ધાસ્તી એટલે ભય, ખબર કે મારી ધરપકડ હવે બિનજામીની લાયક ગુનામાં ધરપકડ થવાની છે, મારી ધરપકડ હવે બિનજામીની લાયક ગુનામાં થવાની છે, ત્યારે વ્યક્તિ પોતાની ધરપકડ પહેલાં જે કોર્ટ સમક્ષ જઈને જામીન મેળવી લે એને આગોતરા જામીન કહેવાય। આ ધરપકડ ટાળવા માટેનો એક પ્રયાસ છે, આગોતરા જામીન, બેલ કહીએ ને આપણે, એ બેલ। અહીંયા મારું કામ પૂરું, હજી એક ભાઈ વ્યભિચાર ભણાવે છે, ઠીક ઓકે, વ્યભિચારી પત્ની ભરણ પોષણ માગી નોત માગી શકે ને ભરતજી, ભરતજી ના માગી શકે, મારું કામ પૂરું। 1700 પ્લસ લાઈક થઈ ઓકે, તો હજી જેને બાકી છે એક વખત કરી નાખો। હવે તમારા પ્રશ્નો, મારું કામ પૂરું, મારે જે તમને પહેલાં કીધું ને, મેં પહેલાં શું કીધું જો, પહેલાં માહિતી આપી કે તમારા માટે આ લેક્ચર કેટલો, કોન્સ્ટેબલ માટે 2-3 માર્કનો અને પીએસઆઈ માટે 5 માર્કનો મેં આપી દીધું છે, મેં આપી દીધું છે, હવે લેવાનું ગ્રહણ કરવાની બધી જવાબદારી તમારી। પહેલાં આપણે સીઆરપીસીનો બેઝિક કન્સેપ્ટ જોયો, ત્યારબાદ કાયદા ચક્રની થોડીક બેઝિક માહિતી આપી, ત્યારબાદ કલમ નંબર 2 જોઈ, ત્યારબાદ મિત્રો તફાવત જોયા, કોગ્નિઝેબલ નોન કોગ્નિઝેબલ, એફઆઈઆર ફરિયાદ, સમન્સ કેસ, વોરંટ કેસ અને પોલીસ તપાસ અને ખાલી તપાસ, ત્યારબાદ મિત્રો કલમ નંબર 8 મેટ્રોપોલિટન વિસ્તાર, 9 સેશન કોર્ટ, 20 એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, 21 મદદનીશ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, 24 પબ્લિક પ્રોસિક્યુટર, 25 મદદનીશ પબ્લિક પ્રોસિક્યુટર, ત્યારબાદ મિત્રો સરસ મજાની જોગવાઈઓ આપણે વગર વોરંટે ધરપકડ કરવાની સત્તા જોઈ આપણે, ત્યારબાદ 41A જયકાંત સિકરે, 41B ધરપકડ દરમિયાન પોલીસ અધિકારીની ફરજો, 42 નામઠામ જણાવીને આપો પોલીસ, 41C જિલ્લા કંટ્રોલ રૂમ, 41C 41D ધરપકડ દરમિયાન પોલીસ, કોઈ પણ આરોપી પોતાના મનપસંદ વકીલને મળી શકે પરંતુ સમગ્ર તપાસ દરમિયાન તે આવું ના કરી શકે, 42 નામઠામ જણાવવાની પોલીસ ધરપકડ, 43 ખાનગી વ્યક્તિ, 44 મેજિસ્ટ્રેટ, 45 સશસ્ત્ર દળો અને 46 ધરપકડની રીત બરાબર। અને જેને ધરપકડ કરવાનું વગર વોરંટે ધરપકડ કરવાની સત્તા હોય એને સમગ્ર ભારતમાં પીછો કરીને ધરપકડ કરી શકાય, પકડાયેલ વ્યક્તિ નાસી છૂટે તો ફરી એનો પીછો કરીને ધરપકડ કરવાની, એવું બધું સીઆરપીસીમાં આપ્યું છે બરાબર। તેની તંદુરસ્તી અને સલામતીની જવાબદારી પણ પોલીસની હોય, ધરપકડ કરે એટલે એની હોય હો। ત્યારબાદ મિત્રો આપણે સમજ જોયું, વોરંટ જોયું, ફરારીનામું જોયું, મિલકત જપ્તી જોઈ, ત્યારબાદ મિત્રો આપણે જોયું સર્ચ વોરંટ, જામીનગીરી બાબતે, ભરણ પોષણ બાબતે, પછી મુલકી દળના સભ્યો 129, 130 સશસ્ત્ર દળના સભ્યો, સ્ટાર કરવા જેવી જોગવાઈ, 144 કરફ્યુ, 154 એફઆઈઆર, 172 કેસ ડાયરી, 173 ચાર્જશીટ, 174 ઇન્ક્વેસ્ટ પંચનામું, ત્યારબાદ મિત્રો આપણે જોયું રિમાન્ડ, 167 રિમાન્ડ, 15 દિવસના રિમાન્ડ અને 2-3 કલમો, 306 તાજનો સાક્ષી, 360 સારા વર્તણૂક માટે આજમાઈશી ઉપર જામીનગીરી, આગોતરા જામીન, 438। પાણી પી લો હો હવે, થેન્ક યુ ઓલ ઓફ યુ, થેન્ક યુ, થેન્ક યુ। મજા આવી કે ન આવી પહેલાં એ કહી દો,
अट्ला सुधी मैं एक कलाक ने पंदर मिनिट भणाव्यु तमने मजा आई पहला ये माहिती आपी दियो क्लास चालू नहीं दिया भाई बराबर मंजूरी मळशे एटले थशे चौहान इमरान भाई चिल्लाना वीडियो एप्लिकेशन में मुकाई गया है पीएसआई बेंच में मुकाई गया कॉन्स्टेबल बेंच में मुकाई गया मारे 33 से 33 जिल्ला उतरी गया है एक कच्छ जिल्लो चढ़ावानो बाकी है बाकी 32 जिल्ला मुकाई गया है हजी हूँ बेंच में तमने बधा अभ्यारण्यों मूकीश हूँ बनावीश बधा तालुकाओ बनावीश हूँ मूकीश और बीजा जोवा लायक स्थलों एक वीडियो मूकीश आवा चार वीडियो हजी मूकीश टाइम मळे त्यारे मजा आवी पहेला ए क्यों यार एक लाइक तो बनती है हो यार અને યાર 1270 જણા છે કાલે 1300 જણા હતા આજે 1270 જણા આટલી મહેનત કરી તમારા પાછળ હે કમસે કમ 1500 ને તો પ્લસ કરવા પડે ને તમને મેં એક જ ફી મારી શું કીધીશ ખબર છે ને પાણી પીએ ને તોય પેટમાં વાગે હો આટલું બોલીએ એટલે આટલું યાદ રાખજો થેન્ક યુ ઓલ ઓફ યુ થેન્ક યુ મુલકી દળ એટલે શું એક ભાઈ એવો પ્રશ્ન પૂછ્યો કેવી મજા આવી એવું પૂછું છું એ ભાઈ પ્રશ્ન લઈને આવ્યા ગુનો બન્યા બાદની કાર્યવાહી છે ને એ સીઆરપીસી કાયદામાં આપી ગુનો બન્યો તો એ આઈપીસીમાં આપ્યું ગુનો બન્યા બાદની કાર્યવાહી એ સીઆરપીસીમાં આપી અને કાર્યવાહી દરમિયાન જે લઈએ છીએ એને એવિડન્સ કહેવાય પુરાવા અધિનિયમ આ ત્રણેય મેજર એક્ટ છે બરાબર છે ચાલો હવે પ્રશ્ન પૂછો હવે પ્રશ્ન પૂછો યસ 1842 લાઈક છે પણ શું કહેવાય 0 FIR સમજાઈ દીધી ભાઈ તમે કદાચ નહીં હો આભાર જાડેજા બાપુ થેન્ક યુ એકની કોમેન્ટ તો અમુક લોકો ઢગલા કરે એટલે તો હું એનો જવાબ ન આપું હો બાકી એની કોમેન્ટ મેં વાંચી જ લીધી હોય પણ મને એટલો ગુસ્સો આવે ને કે એની કોઈ સીમા નહીં પછી એને આપણે એમ થાય કે રહેવા દઈએ જમાવટ પડી ગઈ ઓકે થેન્ક યુ જામો પડી ગયો થેન્ક યુ કોમ્પ્યુટરની બુક મેં અગાઉ પણ વાત કરીને હજી એકવાર વાત કરી દઉં છું મિત્રો 3 દિવસ લોન્ચિંગ ઓફર મેં પહેલાં જ મારા કાયદા સપ્તાહમાં પહેલી વખત મેં વાત કરી કરણભાઈ આવ્યા રાત્રે ખબર છે તમને અને નાઇટ આખું કામ કર્યું અને આજે મેલ પણ થઈ ગઈ એ બુક મિત્રો લોન્ચિંગ ઓફર ફક્ત 75 રૂપિયામાં અભયમ બુક સ્ટોલ નામની એપ્લિકેશનો અને વધુ વિગત માટે મિત્રો તમે ગૂગલ પે ગૂગલ પ્લે સ્ટોરમાંથી 97129 1616 ઉપર કોમેન્ટ ફોન પણ કરીને આ બુક વિશે પૂછી શકો છો સ્પેશિયલ પોલીસ ખાતા માટે જ છે પોલીસ ભરતી બોર્ડ માટે જ છે બરાબર વધુ ઇન્કવાયરી માટે 97129 1616 નંબર યાદ રાખજો ચાલો હવે પ્રશ્ન પૂછો અબ આયંગે હમ આપકે પ્રશ્નો કે આન્સર દેને અબ આયંગે હમ આપકે પ્રશ્નો કે આન્સર દેને મિત્રો ચલો પાણી થોડા પી લેતે આપ ફટાફટ કોમેન્ટ કરો પ્રશ્ન પૂછો બરાબર છે હા આ પહેલાં 1838નો કાયદો અમલી હતો મિત્ર આ પહેલાં 1838નો કાયદો અમલી હતો ક્રમાંક નંબર હોય તો બીજો ક્રમાંક 2 બરાબર ભાઈ ક્યારના પ્રશ્ન કરે કેટલામો ક્રમાંક 2નો એવું બધું ન પૂછાય મારા ભાઈ બહુ ધ્યાન આપવું પડે લેક્ચરમાં કઈ રીતે પ્રશ્ન અગાઉની પરીક્ષામાં પૂછાણા એનું ધ્યાન રાખવું પડે બરાબર છે તો આપણો માર્ક રોકડો બને 1/2V પૂછે 2V માં કાંઈ નથી પેટા વિભાગ છે કલમ નંબર 2V છે ને એ પેટા વિભાગની છે પેટા વિભાગની મેં કાર કરાવી નથી એટલે કામની નથી મિત્ર 1/2X પૂછે છે વોરન્ટ 2W સમન્સ 2W ની અંદર શું આપ્યું છે સમન્સ અને 2X ની અંદર વોરન્ટ આપેલું છે શું આપેલું છે વોરન્ટ પોલીસ અને પોલીસ સ્ટેશન હું પોલીસ અને પોલીસ સ્ટેશન આગોતરા જમીનની અરજી કરી હોય અને ફરજિયાતમાં ના ના ન મળે આશારામ બાપુને ક્યાં મળ્યા
આપણે છાપામાં વાંચ્યું ને કે આશારામ બાપુની આગોતરા જામીનની અરજી કોર્ટે ફગાવી ફગાવી, બરાબર? ખપે તો ખાકી ખપે, યસ. હા, 306 તાજનો સાક્ષી, મારા સ્ટુડન્ટ પણ તમને જવાબ આપે છે ભાઈ. પછી ક્યાં ચિંતા છે, કદાચ હું તમારી કોમેન્ટ રીડ ના કરી શકતો હતો. ગુના સાથી તાજનો સાક્ષી, સરસ, વેરી ગુડ, બરાબર. એટલે 25 કીધી તો ખરા ભાઈ, કાંઈ કામની નથી. મદદનીશ પબ્લિક પ્રોસિક્યુટર કલમ નંબર 25, બરાબર. APP કહેવાય, શું કહેવાય? 25 ને કલમ નંબર 25 છે ને એને APP કહેવાય, મદદનીશ પબ્લિક પ્રોસિક્યુટર. પ્રોસિક્યુટર, થેન્ક યુ સો મચ, થેન્ક યુ. ૧૦૬ થી ૧૧૦ આવી ગઈ જામીનગીરી બાબતે. મજા આવી ને ભાઈ? ઓકે, તો વાંધો નહીં ભાઈ, મજા આવવી જોઈએ. આપણે બીજું કાંઈ નથી, આ સપ્તાહનું આયોજન જ એટલા માટે કર્યું છે, બરાબર. યસ, કલમ નંબર 72, વોરંટ કોણ ભજવી શકે? કોણ ભજવી શકે? કોર્ટે નિમેલ કોઈ પણ વ્યક્તિ વોરંટની ભજવણી કરી શકે. કલમ નંબર 72, 70 ધરપકડના વોરંટનો નમૂનો અને મુદત. આ 70 ધરપકડના વોરંટનો નમૂનો અને મુદત. નમૂનો એક પ્રાંતમાં હોય, કોર્ટ દ્વારા કાઢવામાં આવે અને એની મુદત કોર્ટ રદ ના કરે. બજવણી થયેથી વોરંટ બંધ થઈ જાય, અથવા તો કોર્ટ રદ ના કરે ત્યાં સુધી આ એની મુદત રહેશે. ચલો, એ સિવાય 144 આવી ગઈ મિત્રો, ક્યાં હતા? 144 કરફ્યુ ક્યારે લાગે ની બધી ચર્ચા કરી 144 ની, બરાબર. નો કામનું હોય, હકીકતમાં હું લેતો નથી. તોહમદ એન હું કે છે ભાઈ, તો 10 કોમેન્ટ કરી. સર, તોહમદદાર એટલે શું? આરોપી. તોહમદદાર એટલે આરોપી અને તોહમદ નામું એટલે આરોપણ. ચાર્જશીટ સોહમદ, એટલે એવું કાંઈ ન આવે. હું યાર, તમે તોહમદ ને સોહમદ એટલે શું? એવું હું? અમિતભાઈ મકવાણા 1973 આવ્યો એટલે 1973 પાછળ લખાય. 1838 નો પેલા કાયદો આની જેવો અમલી હતો. 12મામાં 40% હોય કોન્સ્ટેબલની પરીક્ષા આપી શકાય, 35 હોય તોય આપી શકાય, 7.5 પાસ હોય તોય આપી શકાય. સહતોહમતદાર એટલે શું? સહઆરોપી. સહતોહમતદાર હારે હોય ઈ સહતોહમતદાર. સહ એક આગળ જોડી દો. થેન્ક યુ જયેશ જાડેજા, ઈ બહુ કામની. સંદીપભાઈ તમે કીધી, મેં ભણાવી જ છે. આ રહી અહીંયા જો રહી, તમે કીધી લાઈનમાં છે. મજા આવી, થેન્ક યુ. 176 મેજિસ્ટ્રેટે નોંધવાના મુદ્દાઓ બાબતે, મૃત્યુ સંદર્ભેના કારણો નોંધવા બાબતે 176 ભાઈ હમણાં કીધું એ, બરાબર. રજા લેવાની હોય ત્યારે કહેજો. હો ભાઈ, મારે રજા લેવાની હોય ત્યારે કહેજો, બાકી પ્રશ્ન હોય ત્યાં સુધી પૂછો, ચિંતા ના કરો. સમય તમને આપેલો જ છે એટલે એની કોઈ ચિંતા નથી, બરાબર. કોઈ કશી ચિંતા નથી, ચિંતા ન કરતા. તમારે જે પ્રશ્ન હોય તે પૂછી શકો છો. એક ભાઈ ક્યારના કોમેન્ટ કરે છે, પણ હકીકતમાં એ કલમ કોઈ કામની નથી, એટલા માટે હું નથી કહેતો એને, બરાબર. કાંઈ એટલે કાંઈ કામની નથી. પણ હવે એ ભાઈને કોણ સમજાવવા જાય ભાઈ કે એ કલમ કામની નથી, એ કલમ કામની નથી, બરાબર.
ઓકે સરસ, વેરી ગુડ, થેન્ક યુ, થેન્ક યુ ભાઈ. આટલા બધા વખાણ ન કરો ભાઈ, નકો હું આ સિરીઝ બની નહીં કરું એવું થાય ભાઈ, બરાબર? એટલે આટલો બધો વખાણ ના કરો પ્લીઝ. આઈપીસી 153 એ આઈપીસીનો ઘટનાક્રમ ઉદયસિંહ સોલંકી પૂરો થઈ ગયો. 153 એ ધર્મ, જાતિ, ભાષા, નિવાસસ્થાનને લઈને બે પક્ષ વચ્ચે દુશ્મનને પ્રોત્સાહન કરે. 153 એ સરઘસમાં હથિયારો સાથે સજ્જ થવું, અને 153 બી રાષ્ટ્રીય એકતાને વિઘાતક આક્ષેપો કરવા આઈપીસી પૂરું થઈ ગયું. સેશન કોર્ટ વિશે સમજાવો. સેશન કોર્ટ વિશે શું સમજાવવાનું હોય ભાઈ? એક આખો લેક્ચર મારો કોર્ટના મથાળાવાળો યુટ્યુબમાં પડ્યો છે, સમજી લેજો ભાઈ. એક સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો, આવો પ્રશ્ન પૂછે ને તો લેવો ગમે. જાત મુચરકો, જાત મુચરકો એટલે શું? એવો એક ભાઈ પ્રશ્ન પૂછ્યો, કે એક્ઝામ લક્ષી હોય તોય ઠીક છે ભાઈ. જાત મુચરકો એટલે આરોપી પોતે જ, વ્યક્તિ પોતે જ પોતાનો જામીન બળે એને જાત મુચરકો કહેવાય. વ્યક્તિ પોતે જ પોતાનો જામીન બળે એને જાત મુચરકો કહેવાય, બરાબર? અરવિંદભાઈ પારગી કામનું જ નથી ભાઈ, અરવિંદભાઈ પારકી કામની નથી. એલા 153 ભણાવી દીધું. મુસ્કાન એટલે શું? એ હું મુસ્કાન તો કોઈ ગર્લ્સનું નામ હશે ભાઈ. આવી ગયું, મુચરકો ભણાવી દીધું. વ્યક્તિ પોતે જ પોતાનો જામીન બને, વ્યક્તિ પોતે જ પોતાનો જામીન બને, જામીન બને તેને જાત મુચરકો કહેવાય. થેન્ક યુ, થેન્ક યુ, બરાબર? મિત્રો, મારી આખી કોન્સ્ટેબલની બેન્ચ ચાલુ છે અભયમ લાઈવ એપ્લિકેશનમાં. પ્લે સ્ટોરમાં હશે અભયમ લાઈવ એપ્લિકેશન. જો તમારે કોન્સ્ટેબલમાં કાયદાના માર્ક રોકડા જોતા છે તો સ્પેશિયલ કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલનો કાયદો, એમાં ત્રણે ત્રણ કાયદા આવી જશે. આઈપીસી, સીઆરપીસી અને મિત્રો એવિડન્સ, આ ત્રણે ત્રણ કાયદાના લેક્ચર મિત્રો રેકોર્ડેડ બેન્ચ સ્વરૂપે આ એપ્લિકેશનની અંદર મળશે. ટોટલ 3 મહિનાની બેન્ચની વેલિડિટી રહેશે. ટોટલ 45 લેક્ચર, 55-60 કલાકનો લેક્ચર હશે. તમામ લેક્ચરની મિત્રો પીડીએફ તમને મળશે, અને તમામ કાયદાના એમસીક્યુ સોલ્યુશન, એ ઉપરાંત અમુક સમયે લાઈવ લેક્ચર તમારા પ્રશ્નોનું નિરાકરણ માટે એપ્લિકેશનમાં. તો ખરા જ, ફક્ત ને ફક્ત જેણે આખા કન્ટેન્ટ સાથેનો કોન્સ્ટેબલનો કાયદો ભણવો છે એ 599 રૂપિયામાં, જુઓ રકમ જુઓ ખાલી, 599 રૂપિયામાં ખાલી કાયદો. હું જે ભાષામાં ભણાવું છું એ આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સની કાયદાની બુક. આમાં મિત્રો આઈપીસી આવી જશે સમગ્ર, સીઆરપીસી આવી જશે સમગ્ર, એવિડન્સ આવી જશે, અને મિત્રો બંધારણ પણ આવી જશે. અને 2600+ બંધારણ અને 2600+ એમસીક્યુ સાથેની ડીપમાં ઉદાહરણ સાથેની બુક અભયમ બુક સ્ટોલ નામની એપ્લિકેશનમાં આવી જશે. અભયમ બુક સ્ટોલ નામની એપ્લિકેશનમાં, બરાબર? તો કોઈને બુક મગાવી હોય તો અભયમ બુક સ્ટોલ નામની એપ્લિકેશનમાંથી મારી ભાષાવાળી સરસ મજાની બુક તમે, મારા લખાણ સ્વરૂપેની બુક તમે મગાવી શકો છો. અને આખો કોર્સ જો કોઈને ભણવો છે તો ફક્ત 599 રૂપિયામાં તમે ભણી શકો છો. બાકી આપણે કાયદા સપ્તાહ તો ચાલુ જ છે, કાયદા સપ્તાહ તો ચાલુ જ છે, ચિંતા ના કરો. ઉલટ તપાસ કાલ આવશે ભાઈ, કાલ આવશે. વનરાજસિંહ ગોહિલ જિલ્લાનું કંઈક વિચારીએ, ચાલો એકલી જિલ્લાની મૂકી દેશું. વાઘેલા મયુરભાઈ જેના લગ્ન હોય એના ગીત ગવાય, અત્યારે સીઆરપીસી ચાલુ છે. ઉલટ તપાસ કાલ પૂછજો, હું કહી દઈશ. સર તપાસ, ઉલટ તપાસ અને ફેર તપાસ, કલમ નંબર 137-138 તપાસનો ક્રમ. પ્રથમ પક્ષકાર દ્વારા જે તપાસ કરે ને સર તપાસ કહેવાય, પ્રતિપક્ષી દ્વારા જે તપાસ કરે ને ઉલટ તપાસ કહેવાય. ઉલટ તપાસ થઈ ગયા બાદ પ્રથમ પક્ષકાર જે તપાસ કરાવે બીજી વખત એને ફેર તપાસ કહેવાય. એ આવે ત્યારે મિત્રો, હજી વાઘેલા મયુરભાઈ કોમેન્ટ કરે, બોલો. સર્ચ વોરન્ટ જગ્યાના નામનું નીકળે, વ્યક્તિના નામનું ને કોઈ જગ્યાની તપાસ લેવા માટે સર્ચ વોરન્ટ નીકળતું હોય છે ભાઈ. સરવૈયાભાઈ, નેતાને કેમ હાથકડી ન પહેરાવાય મને નથી ખબર હો, સોરી. મને જ્યાં સુધી જાણકારી હશે ત્યાં સુધી માહિતી આપીશ, મને એની ખબર નથી. ચાલુ જ છે ભાઈ. રાહુલભાઈ, 599 બેન્ચ ઓલરેડી રેકોર્ડેડ બેન્ચ છે, રેકોર્ડેડ બેન્ચ છે. આખો સિલેબસ, ટોટલ 45 લેક્ચર, 55-60 કલાકનું મારો લેક્ચર ઓલરેડી
એપ્લિકેશનમાં છે જ. જે તારીખે તમે પેમેન્ટ 599 રૂપિયા કરો ત્યારથી તમારી વેલિડિટી 3 મહિના 90 દિવસ સુધી તમે આખો કાયદો કોન્સ્ટેબલનો કમ્પ્લીટ કરશો. તમારે કોન્સ્ટેબલમાં 15 માર્કથી લઈને 25 માર્કનું હો માર્કના પેપરમાં ભારણ હોય તો એ 25 માર્કનું પૂછાય, 15 માર્કનું પૂછાય, રોકડા મળશે, રોકડા. ઝાલા બાપુ એ પણ મને નથી ખબર, હો સોરી નથી ખબર, એટલે આઈ એમ વેરી વેરી સોરી. મને નહીં ખબર હોય એમાં હું ખોટા ગપ્પા મારવા જઈશે જ નહીં. હું ક્યાંનો છું એ મને પૂછો છો, કોઈ બીજાને અંદર પૂછો છો. હું ક્યાંનો છું? હું કચ્છનો છું. મારો જિલ્લો કચ્છ, રાપર તાલુકો, વાગડ વિસ્તારનો રાપર તાલુકો. મારું ગામ ઘાણીથર છે, કચ્છના વાગડ પ્રદેશમાં, અને હાલ ભાવનગરથી બોલું છું. મનોવિજ્ઞાન ઓલરેડી એપ્લિકેશનમાં છે જ, ખાલી 49 રૂપિયામાં મનોવિજ્ઞાન, 49 રૂપિયામાં મનોવિજ્ઞાન. મારા તે ભણાવેલી મનોવિજ્ઞાનની બેંચ, હું મનોવિજ્ઞાનનો એક લેક્ચર લઈશ ડેમો તરીકે, ત્યારે આ બેંચની હું માહિતી આપીશ તમને, બરાબર. ઘાણીથર ભાઈ, નિખિલભાઈ ઘાણીથર, જિલ્લા લાવો, જિલ્લા છે તે ઓલરેડી ભાઈ. 999 પીએસઆઈમાં છે, યસ 999 પીએસઆઈમાં છે. ચાલો 1.5 કલાક આપણી પૂરી થઈ ગઈ છે, લાઇક કરતા જજો. એ 2000 કરી નાખો ને ભાઈ, 1935 છે, 2000 કરી નાખો લાઇક, એટલે આપણે વિરામ લઈએ અને જમવા ભેગા થઈએ અને જલ્દીથી જલ્દી સૂઈ જઈએ. અને કાયદા સપ્તાહમાં આવતીકાલે આપણે એવિડન્સ એક્ટ સાથે આખો એવિડન્સ, પછી પ્રશ્ન તમારા જવાબ મારા, પ્રશ્ન તમારા જવાબ મારા, એવી રીતે આપણે મળવાનું છે મિત્રો. એટલે ફટાફટ 2000 પૂરી કરો એટલે મજા આવી જાય ભાઈ, મને તેને તમને નીંદર સારી આવી જાય. આમ તો તમને તો આવી જ જશે ને ભાઈ, બરાબર ને, તમને તો આવી જ જશે ને, બરાબર. કોઈ દાવામાં અથવા ફોજદારી કામમાં કોઈ કૃત્ય કરવા અથવા કાર્યવાહી કરવા માટે ખોટું નામ ધારણ કરવા બાબત 205 કાંઈ કામની નથી. 205 ખોટું નામ ધારણ કરવા બાબતે છે. યુટ્યુબમાં ડિસલાઇક ભલે ના આવે ભાઈ, તમે લોકો મને ચાહો છો તમે લાઇક આપજો, જેને આપ્યું હોય આપ્યા રાખે ભાઈ, આપણે એમાં નહીં પડો. આપણે કેવું કાર્ય છે તમને ખબર છે ને, ભણવાનું, મસ્ત રીતે ભણવાનું, મોજથી ભણવાનું, એક્ઝામ લક્ષી ભણવાનું, બરાબર ને. અને આ શબ્દ એક યાદ રાખજો મિત્ર, કયો શબ્દ? આ શબ્દ યાદ રાખજો, અંદર ઉતારજો, કે વગર મહેનતે કંઈ નથી મળતું મારા દોસ્તો, વગર મહેનતે કંઈ નથી મળતું મારા દોસ્તો. કુદરત પક્ષીઓને પણ ખાવા પીવાનું આપે છે, કુદરત પક્ષીઓને પણ ખાવા પીવાનું આપે છે, પરંતુ એના માળામાંથી બહાર જવું પડે. અને માળામાં નથી આપતો કુદરત, બેઠે બેઠું આપણને ઘરે જ બધું ના મળે, એના માટે આપણે બહાર નીકળવું પડશે, બરાબર. ખોટી અફવાઓથી દૂર રહેવું પડશે. ધંધુકા ભાલ સર પોતાનો શું કહે છે ભાઈ, રાખો તો એ કોમેન્ટ એક મિનિટ. ધંધુકા ભાલ સર પોતે પોતાના જામીન ક્યારે બની શકે, સર પોતે પોતાનો જામીન ક્યારે બની, કેટલી બધી કોમેન્ટ કરી. જ્યારે કોઈને એનો જામીન ન મળે ત્યારે પોતે પોતાનો બની શકે, જાત મુચરકા, બરાબર. જો કોર્ટને લાગશે તેને આપશે. ચાલો 2 કે પૂરી થઈ ગઈ છે, લાઈક થેન્ક યુ. અને હજી બાકી હોય આપતા જજો. બુક ખરીદવા કેટલા ઓપ્શન છે, બુક ખરીદવા જુઓ. પ્લે સ્ટોરમાં અભયમ બુક સ્ટોલ નામની એપ્લિકેશન છે, અને આ એપ્લિકેશનમાંની ના થાય તો મિત્ર એક કોલ કરજો, હું તમને બુક કરાવી દઈશ, બરાબર. જો આની પ્રાઇસ 320 રૂપિયા છે, આઈપીસી સીઆરપીસી એવિડન્સ અને બંધારણ 2600 MCQ અને પ્લસ એનું કન્ટેન્ટ, બસ 320 રૂપિયાની સરસ મજાની બુક છે. એ તમને ખાલી 210 રૂપિયામાં મળે છે. હું જે બોલું છું એ ભાષામાં, કાયદાકીય ભાષા નહીં, હું બોલું છું એ ભાષામાં. અને એક્ઝામમાં પૂછાવા જેવા પ્રશ્નો, અગાઉ પૂછાયેલા પ્રશ્નો, બધું જ ફક્ત 210 રૂપિયામાં. 210 રૂપિયામાં જો તમારે આમાંથી બુક સ્ટોલમાં કોઈ પેમેન્ટ સંદર્ભે ઇસ્યુ થતો હોય તો એક નંબર નોટ કરી લેજો, 97-12-99. રેડ પેન રાખું તો બતાશે, 97-12-99-16-16 નંબર ઉપર ફોન કરજો. એટલે તમારે ગૂગલ પે અથવા ફોનપેથી પણ આપણે ટ્રાય કરશું, મહેનત કરશું, તમને બુક મળી જાય. કુરિયર મારફતે વધીને 3-4 દિવસમાં તમારા ઘરે બુક પહોંચી જશે, આવી સરસ મજાના કન્ટેન્ટવાળી બુક, બરાબર. 500 રૂપિયામાં કેટલા કાયદા એપ્લિકેશનમાં જુઓ. આખી ડિટેલ આ લેક્ચરની PDF હમણાં હું મુકાવી દઉં છું ટેલિગ્રામ ચેનલમાં, આઈપીસી સીઆરપીસી ને એવિડન્સ.
પીએસઆઈના 99 કાયદા જતા હોય તો 999 રૂપિયા છે પીએસઆઈના, 999 રૂપિયામાં પીએસઆઈના 99 કાયદા, જુગાર ધારોય ભણાવ્યો છે, જુગાર ધારોય, બરાબર. તો ચાલો હવે રજા લઈએ મિત્રો, હવે રજા લઈએ, હવે બહુ સમય વીતી ગયો છે, 320 કાંઈ નથી ભાઈ. પોતે કાયદાથી વિપરીત રીતે વર્તે છે એમ જાણતી હોય એવી અધિકારી ધરાવતી વ્યક્તિને કોઈ ઇન્સાફી કાર્યવાહી માટે અથવા તો અટકાયતમાં મોકલવા બાબત બરાબર કાંઈ કામની નથી. ચાલો થેન્ક યુ, અત્યાર સુધી તમે મને સાંભળો એ બદલ. જિલ્લા યુટ્યુબમાં છે કે એપ્લિકેશનમાં, બલરામભાઈ જિલ્લાની હું મુકાઈ દઈશ, હજી મૂક્યું નથી, પણ મારા જે મેહુ કોન્સ્ટેબલ બેન્ચના વિદ્યાર્થી છે, પીએસઆઈ પ્રિલિમના વિદ્યાર્થી છે, પીએસઆઈ પ્રિલિમ પ્લસ મુખ્યના વિદ્યાર્થી, એ બેન્ચમાં મેં જિલ્લા ઓલરેડી મૂકી દીધા છે. જિલ્લાની બેન્ચ પણ હું નાની રકમમાં મુકાઈ દઈશ, ચિંતા ના કરતા, એ આપણે કાયદા સપ્તાહ પૂરું થાય ત્યારે હું માહિતી આપી દઈશ. ચાલો કાલ પાછા રાબેતા મુજબ આવી જજો, તમારા મિત્રોને કાલે લઈને આવજો. આજે તમે 1500 પ્લસ નથી કર્યા, એ કાલે એવિડન્સમાં કરાવજો. એવિડન્સ સૌથી અઘરો કાયદો છે, ભાષા અને વાણીને મહત્વના માધ્યમ દર્શાવ્યા છે. જેમ સ્ટીફન દ્વારા ઘડાયેલો કાયદો 1872નો, 1 સપ્ટેમ્બર 1872ના રોજ આ કાયદાનો અમલ થયો અને 167 કલમ અને 11 પ્રકરણવાળો આવો કાયદો સમગ્ર ભારતના રાજ્ય ક્ષેત્રમાં કાયદો કામ લાગે, એ આવતીકાલે રાત્રે 9 વાગે કાયદા સપ્તાહ સાથે આપણે મળી રહ્યા છીએ. અને એ કાયદા સપ્તાહનો આપણો કાલે 3જો દિવસ છે અને 3જા દિવસ નિમિત્તે આપણે સરસ મજાના મિત્ર સર્કલ સાથે મળશું. ખોટી કોમેન્ટ કોઈ ના કરતા એવા મિત્રો આવજો, ખૂબ મજા આવશે. કાલે એવિડન્સ સાથે રાત્રે 9 વાગે લાઇક કરતા જજો, વિડીયોને શેર કરતા જજો, અને હજી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરજો. આપણી સમક્ષ ફરી એકવાર કરણ સર આવ્યા છે અને કરણ સરની માહિતી આપી દઉં, કોમ્પ્યુટરની બુક હજી આપણે કાલે જ વાત કરી, કોન્સ્ટેબલ પીએસઆઈ એએસઆઈ માટે કોમ્પ્યુટર બાય કેપી સર, સરસ મજાની કોમ્પ્યુટરની બુક. એડવાન્સ બુકિંગ મિત્રો 5 જુલાઈ સુધી જ, એટલે કે 135 રૂપિયાની બુક ફક્ત અને ફક્ત 75 રૂપિયામાં તમને મળવા પાત્ર છે. બુકિંગ ચાલુ છે, એડવાન્સ બુકિંગ માટે 97-12-99-16-16 નંબર ઉપર વધુ ઇન્ક્વાયરી માટે કોલ પણ કરી શકો છો. ચાલો મિત્રો, તો હું રજા લઈશ. થેન્ક યુ, જય હિન્દ, જય ભારત, અલવિદા, વંદે માતરમ. આગામી દિવસોમાં તમને ખાકી વર્દી સાથે હું જોવા માંગુ છું એવી માં આશાપુરાને પ્રાર્થના કરીશ. આ જ્વલનથી જ્વલન સફળતા મેળવો, ત્યાં સુધી હું રજા લઈશ. તમામ વિદ્યાર્થી મિત્રોને ગુડ નાઇટ, મારા જય હિન્દ, વંદે માતરમ, બાય બાય.